क्षेत्र क्षेत्रज्ञयोरेवम् अन्तरं ज्ञानचक्षुषा भूत प्रकृति मोक्षं च ये वेदुर्यान्ति ते परम्। જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેના ભેદને જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તેઓ પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. ओम तत्सत् इति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्म विद्यायां योगशास्त्रे श्रीकृष्ण अर्जुन संवादे क्षेत्र क्षेत्रज्ञ विभाग योग नाम त्रयोदश अध्याय श्रीकृष्णार्पणमस्तु। हरे कृष्ण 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 हरे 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 राम राम हरे हरे। હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સુંદર શ્લોક પઠન થયું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર ડોક્ટર દીપ્તિ પંડ્યા. ખૂબ સરસ શ્લોકનું ઉચ્ચારણ સરસ ગાઈને તમે કર્યું. અને હેતલ માતાજી પહેલી વખત કર્યું. નહીં, એકદમ સરસ કર્યું. હેતલ માતાજી તમારું ઉચ્ચારણ અનુવાદ એકદમ સરસ, જોરદાર. જાણે આધ્યાત્મિક તરંગો વાઇબ્રેશન આપણી આજુબાજુમાં આવી ગયા હોય અને આ કહેવાય કે ચેપ્ટર લેવાનું મને આખું બળ મળે. અને આ રીતના શ્લોકનું પઠન થાય અને આટલો સરસ અનુવાદ થાય તો મને એનામાંથી બળ મળે. તો ખૂબ ખૂબ આભાર ડોક્ટર દીપ્તિ પંડ્યા. કોવિડ પોઝિટિવ અને ક્વોરન્ટાઇન હોવા છતાંય તમને ભક્તિમાં રસ લાગે છે અને શ્લોક પઠન કરવા આવ્યા છે, તો ખૂબ ખૂબ આભાર. કારણ કે બહુ જરૂરી છે. મુશ્કેલીમાં ભગવાન યાદ આવે ને તો એ સાચી ભક્તિ છે. બાકી તો ઇઝી ગોઈંગ તો બધા ભક્તિ કરતા હોય છે, પણ જયારે મુશ્કેલીમાં આપણને ખ્યાલ આવે કે નહીં, કૃષ્ણ છે જે મને પ્રેમ કરે છે અને જેને હું પ્રેમ કરું છું, આ યાદ આવે મુશ્કેલીના સમયમાં, તો એ બહુ જરૂરી છે. તો ખૂબ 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 આભાર. ખૂબ સરસ. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ મંદિર પ્રભુ. હરે કૃષ્ણ. તમે બધા પણ ધન્યવાદને પાત્ર છો. ડોક્ટર ભરત પટેલ સાહેબ, હરે કૃષ્ણ. તમે બધા પણ વંદનને પાત્ર છો. સમય પહેલા તમે હાજર થઈ જાઓ છો અને શ્લોક પઠનમાં હાજરી આપો છો અને સાંભળો છો અને ભગવાનના જ્ઞાનનું આસ્વાદન કરો છો. ખૂબ ખૂબ આભાર. સતીશ પટેલ પ્રભુ, નયા માતાજી, મોહિની માતાજી, મીનાબેન રાવલ, કોકિલા માતાજી, જયશ્રી માતાજી, હેતલ માતાજી, હર્ષા માતાજી, બીજું ડોક્ટર દિનેશભાઈ કોશિયા પ્રભુ, અમિતા માતાજી, અમરીશ પટેલ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હજી આપણો સમય થયો નથી. આપણી પાસે ઓલમોસ્ટ 15 મિનિટનો સમય છે. તો તમારું ક્વિઝ નું આઈ થિંક બધું બરાબર જઈ રહ્યું હશે. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદ ના ચરણોમાં આપણે કૃપાની આજીજી કરીએ, ભગવાનને વિનંતી કરીએ કે આ જ્ઞાન આપણે સમજી શકીએ. બરાબર. તો ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજી, ભગવાનના ભક્તો શ્રીલા પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ, નામાનિષ્ઠા દાસ પ્રભુ અને ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખ પ્રભુ, બધા જે ભગવાનના ભક્તો છે જે આપણે નામ નથી લીધા, એ પણ બધા ભક્તોને આપણે વિનંતી કરીએ કે આપણે આ જ્ઞાન આપણને ઇઝીલી સમજાય અને બધાને આપણે અંતઃકરણ પૂર્વક નમન કરીએ, વંદન કરીએ. શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપ સાગ્રજાત શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા
શ્રી વિશાખાન્વિતાંશ હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, श्री श्री राधा गोविंद भगवान की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे राम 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 हरे हरे। हरे कृष्ण बधाने। हरे हरे कृष्ण कृष्ण प्रभु जी। हरे कृष्ण हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। આજે 13મા દિવસે પણ તમે ઉત્સાહ ધૈર્ય નિશ્ચયથી પધાર્યા છો, તો તમારા બધાનું અંતઃકરણપૂર્વક હું વેલકમ કરું છું, સ્વાગત કરું છું અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર। આરતી માતાજી, કીર્તિકુમાર બારિયા પ્રભુ, હરે કૃષ્ણ। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण शंकरभाई पटेल प्रभु, सुरभि हरे कृष्ण माताजी, प्रभु जी। हरे कृष्ण अंजना माताजी, आशीष प्रभु, बेला माताजी, ध्रुव प्रभु, गायत्री माताजी, हर्षा माताजी, हिना माताजी, इंदु माताजी, कौशल्या माताजी, हरे कृष्ण। हरे कृष्ण हरे कृष्ण मिताली माताजी, हरे कृष्ण। हरे कृष्ण वंदिता माताजी, वंश प्रभु, महिपाल सिंह जी, हरे कृष्ण। ओके, तो टाइम થઈ ગયો છે આપણે ખૂબ સરસ અધ્યાય છે આજનો। અમારી સ્લાઇડ વિઝિબલ છે ને મંદીપ પ્રભુ? यस प्रभुजी। ઓકે, વોઇસ ક્લિયર છે બરાબર? यस प्रभुजी। ઓકે, हाँ प्रभु। નાઉ વી શુડ સ્ટાર્ટ। બાકી બધા મ્યુટ કરજો। હરે કૃષ્ણ, તમને બધાને સાંભળવામાં મજા આવશે। ઓકે, તમને કોઈને ક્વિઝમાં કે કઈ પ્રશ્ન હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર ને? આપણી પાસે ઘણા વોલેન્ટિયર છે જે તમને આસિસ્ટ કરી શકશે ક્વિઝમાં કઈ અટકતું હોય તો, પણ ક્વિઝ એટેન્ડ કરજો। તો આજનું ચેપ્ટર છે ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ। તમારો બધાનું હાર્દિક સ્વાગત છે। 18 દિવસ 18 અધ્યાય ગીતા સમજો નામાનિષ્ઠા દાસ પ્રભુ દ્વારા જે રચના કરવામાં આવી છે, આપણા માટે એક આશીર્વાદ સ્વરૂપ છે। તો એ કોર્સની અંદર, એ રચનાની અંદર હું તમારું ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું। તો ક્ષેત્રજ્ઞ, ક્ષેત્ર એટલે આમ જોઈએ તો ખેતર થાય, એનો મતલબ એવો થાય કે ખેતર, એના ઉપરથી ખેતર અથવા કોઈ એક ફિલ્ડ, બરાબર? તો જનરલી મારી જમીન છે, આપણે થોડુંક પેલા કહેવાય પૂર્વ ધારણા બાંધી દઈએ, થોડું સમજવામાં ઈઝી પડે એટલા માટે કે ભાઈ ખેતર છે, કોઈ ખેતર અથવા કોઈ જમીન છે, તો મારી જમીન છે તો એ જમીન ક્યાં છે, એ જમીન કેવડી છે, એ જમીનની પરિસ્થિતિ કેવી છે, બરાબર? એની એક્ઝેક્ટ માહિતી કોની પાસે હોઈ શકે? કોણ કહેશે મને? મારું ખેતર છે તો એની માહિતી કોની પાસે હોઈ શકે? પરફેક્ટ માહિતી, આમ જનરલી બાકી ત્યાંથી નીકળતા હોય એને થોડું બેઝિક આઈડિયા હોય કે ભાઈ આ સાઈઝ છે, આવડું છે, આ તે આ બધું, પણ એક્ઝેક્ટ એની કહેવાય પરફેક્ટ માહિતીની વાત કરીએ, ઉત્તરમાં શું છે, દક્ષિણમાં શું છે, કોને માહિતી હોઈ શકે? હેન્ડ રેસ કરવો જોઈએ। ચલો, શ્રી માતાજી છે, રશ્મિ માતા, હા, મુકેશ પ્રભુ બોલો છો? તલાટી પાસે। હરે કૃષ્ણ મુકેશ, એક હરે કૃષ્ણ જેની જમીન છે રશ્મિ એની નહીં, આમ તો કોઈને કઈ નહીં સંભળાય, કોઈને કઈ નહીં સંભળાય। એક અનમ્યુટ કરીને બોલશો ને તો સંભળાશે। જે હા, રશ્મિ માલિક હોય માતાજી। છે એ પોતાને ખબર હોય, ઓકે, અને જે સૌથી મોટા અધિકારી હોય, જે ધારો કે સરકાર હોય કે હા, સરપંચ હોય કે એને ખબર હોય। બરાબર છે। હા, મહિપાલસિંહજી, તમે શું એડ કરવા માંગો છો? રશ્મિ માતાજી, તમારો જવાબ એકદમ બરાબર છે, પરફેક્ટ છે। બોલો મહિપાલસિંહજી। પ્રભુજી હરે કૃષ્ણ। હરે કૃષ્ણ પ્રભુજી, બોલો બોલો।
પ્રભુજી રેવન્યુ ડિપાર્ટમેન્ટ પાસે. રેવન્યુ ડિપાર્ટમેન્ટ પાસે એક તો હોય મારી જમીનની માહિતી, બરાબર છે. પછી અને જે માલિક છે એને ખબર. એક જે માલિક છે, મારી જમીન છે તો મારી પાસે એના દસ્તાવેજો, બરાબર. એટલે જનરલી બે વ્યક્તિને ખબર હોય, એક તો જેની માલિકી છે, બરાબર, તો એની પાસે ડોક્યુમેન્ટ હોય તો એની અંદર બધું લખેલું હોય કે દક્ષિણે શું છે, પૂર્વમાં શું છે, ઉત્તરમાં શું છે, બરાબર ને, એ બધું ખ્યાલ હોય. અને બીજું તો કે એવો સેમ ડોક્યુમેન્ટ, સેમ રેકોર્ડ, ધારો કે તમે સર્વે ઓફિસમાં જાઓ, સિટી સર્વે ઓફિસમાં, કલેક્ટર ઓફિસમાં જાઓ તો તમને ત્યાંથી મળી શકે, મતલબ એ અધિકારી પાસેથી મળી શકે, બરાબર. નાનું યસ, જ્યાં આપણે રજીસ્ટ્રેશન થતું હોય પ્રોપર્ટીનું તો ત્યાં મળી શકે, બરાબર. આ હું તમને એટલે સમજાવું છું કે આગળ આપણે આના ઉપરથી કનેક્ટ કરી શકીશું, બરાબર. તો જનરલી પરફેક્ટ માહિતી, બરાબર, કોઓર્ડિનેટ કહેવાય કે ભાઈ દક્ષિણમાં શું છે, પૂર્વમાં શું છે. ધારો કે મારી કે જમીન છે તો બરાબર એ જમીનની દક્ષિણમાં છે મહિપાલસિંહજીની જમીન છે, બરાબર. જમણી બાજુએ બરાબર ઉત્તર દિશામાં તો કે ડોક્ટર ભરત પટેલ પ્રભુની જમીન છે, બરાબર. આવી પરફેક્ટ માહિતી છે એક મને ખ્યાલ હોય અને એક કલેક્ટર ઓફિસમાં મારી જમીનની મને ખબર હોય, બરાબર. તો આના ઉપરથી આગળ આપણે કનેક્ટ કરીશું કે શું કે છે. અર્જુનજી પૂછે છે પ્રશ્ન, પ્રકૃતિમ પુરુષમ ચેવમ ક્ષેત્રમ ક્ષેત્રજ્ઞમેવ ચ એતદ્વેતુમ ઇચ્છામિ જ્ઞાનમ જ્ઞેયમ ચ કેશવ. શ્રી ભગવાન ઉવાચ ઇદમ શરીરમ કૌન્તેય ક્ષેત્રમ ઇત્ય અભિધીયતે એતદ્યો વેતિ તમ પ્રાહુ ક્ષેત્રજ્ઞ ઇતિ તદ્વિધિ. તો અર્જુનજી શું પૂછે છે પહેલા શ્લોકની અંદર, ધડ આપણા માટે બધા પ્રશ્નો પૂછે છે, બરાબર. કે ભાઈ ભગવાન પ્રકૃતિ તથા પુરુષ એટલે કે ભોગતા, ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞનો, જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે મારે જાણવાની ઈચ્છા છે, ભગવાનને કહે છે, બરાબર. કે ભગવાન મને સમજાવો. તો પૂર્ણ પુરુષોત્તમ છે એ જવાબ આપે છે, હે કુંતી પુત્ર. ફરીથી યાદ કરે છે, જો કુંતી પુત્ર અર્જુન કહી શકે ને, પણ ભગવાન વારંવાર એના ભક્તોને યાદ કરે છે. ઇનડાયરેક્ટલી ભગવાન આપણને પણ કહે છે કે ભક્તોને યાદ કરો, બરાબર. તો હે કુંતી પુત્ર, આ શરીર છે એ ક્ષેત્ર છે. ફટાફટ આન્સર આપશે જો તમે. પેલા કે ભાઈ ક્ષેત્ર શું છે, તો કે શરીર છે એ ક્ષેત્ર છે, એટલે ખેતર. મારું ખેતર છે તો મને ખબર છે, બરાબર. તમને એમ થાય કે ભાઈ ખેતર ને શરીર ને કેમ જોડે છે, બરાબર, કે ખેતર ને શરીર બે એક થોડું કહેવાય, બરાબર. પણ આપણે આગળ આના વિશે સમજીશું, બરાબર. તો શું કે છે ભગવાન કે શરીર એ ક્ષેત્ર કહેવાય છે અને જે આ ક્ષેત્રને જાણનારો છે એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. ક્ષેત્રજ્ઞ કોને કહેવાય, તો કે જે આ શરીરને જાણે છે, બરાબર. હવે જનરલી શરીરને કોણ કોણ જાણે, શરીરની અંદર શું શું ક્રિયા થાય છે, પેલા એનો મને આન્સર આપો. ચલો જોઈએ કે આ જે શરીર છે એમાં શું શું થાય છે ક્રિયાઓ. હરે કૃષ્ણ. હેન્ડ રેસ કરવો જોઈએ, ચાલો પછી હું કહું છું કે શરીરની અંદર શું શું ક્રિયાઓ થાય છે. ઓકે, દીપ્તિ માતાજીનો હેન્ડ રેસ છે. બોલો, શરીરમાં શું શું થાય છે તમને? આ તો બહુ, આમાં તો 50 આન્સર મળવા જોઈએ તમારે. શરીરમાં શું શું થાય છે બહુ ઈઝી છે. બોલો બોલો. ચલો ચલો, નવા કેન્ડિડેટ પણ આગળ આવો ને. આપણે વન વે કોમ્યુનિકેશન જેવું ના થવું જોઈએ. અમુક કેન્ડિડેટ તો બિલકુલ મારાથી કિટ્ટા કરી લીધી છે, બોલતા જ નથી મારી સાથે. તો તમે પણ આગળ આવો, કંઈક બોલો, જેવું આવડે એવો આન્સર બોલો. હા, કીર્તિકુમાર બારિયા પ્રભુ, શું કહેવાનું થાય છે? શરીરમાં શું શું ચાલી રહ્યું છે? શ્વસન થાય, બરાબર, શ્વસન, પાચન, સ્મરણ, બરાબર. પછી સ્પર્શ સ્પર્શ થાય, બરાબર છે, એક્ઝેક્ટલી. ઓકે, ગાયત્રી માતાજી, તમે શું ઉમેરવા માંગો છો, બોલો. હરે કૃષ્ણ. ગાયત્રી માતાજી, ગાયત્રી મેવાડા માતાજી, બોલો બોલો. લોહીનું પરિભ્રમણ થાય છે. હા, સ્મરણ એ રહે છે, સ્પર્શ થાય છે. બરાબર છે. હજી થોડોક પરફેક્ટ આન્સર મને આપો. બોલો અતુલા માતાજી, શું કહેવા માંગો છો? અતુલા માતાજી. લેવાય છે, ખોરાકનું પાચન થાય છે. બરાબર છે, પાચન થાય છે, ખૂબ સરસ. સુગંધ લેવાય છે, પાચન થાય છે. બરાબર. પછી
આરતી માતાજી બોલો, તમે હવે બોલો, ચલો. શરીરની બધી દૈહિક ક્રિયાઓ થાય બધી દૈહિક ક્રિયાઓ થાય છે, બરાબર છે. શરીરની ઓકે, જે બધી જ ઇન્દ્રિયો કામ કરતી હોય છે. બરાબર છે. કાન, વેરી ગુડ, ખૂબ સરસ. હા, મીનાબેન રાવલ બોલો બોલો. આપણું શું બ્રેઇન શું પણ કહેવા માંગો? બ્રેઇન આપણા આપણું શરીરમાં આવેલી જ્ઞાનેન્દ્રિયો કર્મેન્દ્રિયો એની રીતે કામ અવાજ કરે નથી છે. આવતો મીનાબેન તમારો. આપણા હા, શરીરમાં આવેલી હા, જ્ઞાનેન્દ્રિયો કર્મેન્દ્રિયો એની રીતે કામ કરે છે. બરાબર, એની રીતે કામ કરે છે. એક્ઝેક્ટલી સાચો આન્સર છે. બરાબર છે. ઓકે, હવે કોઈને કઈ ઉમેરવું છે? ઓકે, રશ્મિ માતાજી બોલો બોલો બોલો, રશ્મિ માતાજી. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હા, બોલો બોલો. દૈહિક ક્રિયાઓ તો થાય જ છે, એની બરાબર સાથે છે. સાથે આપણી જે શરીરની અંદર ભાવનાત્મક ક્રિયાઓ પણ થાય છે. ક્યારેક આપણે દેવ જેવો વિચારો આવે છે, ક્યારેક આપણને દાનવ જેવા વિચારો આવે છે. એટલે આપણા શરીરની બરાબર. અંદર હર હંમેશ મહાભારતનું યુદ્ધ ચાલતું જ હોય છે. ઓકે, પણ એક્ઝેક્ટ આન્સર માતાજી એવો હતો કે આપણે લોકલાઇઝ વિચાર કરતા હતા કે શરીર જે જળ છે ને, આપણે એની વાત કરતા હતા કે શરીરમાં શું થાય છે. આપણે વિચાર ને સ્મરણ ને એ બધું છે ને મન અને ચેતના સાથે આવી જાય સૂક્ષ્મ શરીરમાં. પણ આપણે અહીં વાત થાય છે, આ ચેપ્ટર આખું જળ શરીર ઉપર મોસ્ટલી ડિપેન્ડ કરતું હોય છે. ઇન્દ્રિય એટલે જળ એમાં દૈહિક શરીરમાં ક્રિયાઓ તો થાય છે. દૈહિક ક્રિયાઓ બરાબર, આપણે દૈહિક ક્રિયાઓ. શ્વાસોશ્વાસ લઈએ છીએ, આપણું અંદર જે કઈ જમીએ છીએ પચી જાય છે, બ્લડ નું સર્ક્યુલેશન થાય છે, બરાબર. જે કઈ જમીએ એમાંથી બ્લડ બની જાય, હાડકા બની જાય, સ્નાયુ બનતા હોય છે, બરાબર. તો આ બધું કેવું ઓટોમેટિક પ્રોસિજર છે ને. હરે કૃષ્ણ, બરાબર છે ને? હરે કૃષ્ણ. વોઇસ એન્ડ સ્લાઇડ મંદી પ્રભુ. યસ પ્રભુજી. બરાબર છે પ્રભુજી. બરાબર છે પ્રભુજી. ઓકે ઓકે, તો આ બધી કેવી ઓટોમેટિક પ્રોસિજર છે. સ્નાયુ બની જાય, હાડકા બની જાય, બ્લડ બની જાય, બરાબર. તો હૃદયનું ધબકવું, બરાબર. આ જે કઈ સર્ક્યુલેશનની પ્રોસિજર, ધીમે ધીમે આપણા બોડીનો ગ્રોથ થાય છે, કઈ રીતના થાય છે? ઓટોમેટિક પ્રોસિજર છે. તો આને કોણ જાણે છે? એક તો મારું શરીર છે એટલે થોડું ઘણું હું જાણું છું, અને બીજું કોણ જાણે છે? કોણ કે છે બીજું કોણ જાણે આ બધી વસ્તુ? પરમાત્મા. એક યસ, એક્ઝેક્ટલી. કોણ બોલ્યા? પરેશ શાહ પ્રભુ, પ્રભુજી. હું બોલ્યો મંદીપ પ્રભુજી. પ્રભુ, મંદીપ પ્રભુ. યસ, એક્ઝેક્ટલી. લલિત કુમાર વેદ પ્રભુ આવી ગયા છે. તરત એન્ડ્રેસ થાય એટલે ખબર પડી જાય. ઓકે, તો આત્મા અને પરમાત્મા આ બે વ્યક્તિ એવા છે. પરમાત્મા આપણા કહેવાય હૃદયમાં બિરાજમાન છે, બધું જાણે છે. અને આપણી આત્મા અને આપણે થોડું ઘણું જાણીએ છીએ. થોડું ઘણું એટલા માટે કે એકવાર અહીંથી ખોરાક છે ગળાની નીચે જાય પછી આપણે સ્વાદ આવે ને બધું આપણે ખબર પડે છે, પણ પેટની અંદર જઈને જે પાચન થાય છે એ આપણે ખબર નથી. કેમ પચે છે, બરાબર, એ નથી ખબર. એ બધું કોણ જાણે છે? પરમાત્મા જાણે છે. આપને પેટમાં દુખે તો આપને ખબર પડે છે. હવે આટલી આપને ખબર પડી જાય ને કે ભાઈ પરમાત્મા છે એ બધાનું જાણે છે, અને આત્મા છે એ લોકલાઇઝ. એટલે ક્ષેત્રજ્ઞની વાત કરીએ ને તો લોકલાઇઝ ક્ષેત્રજ્ઞ, તો કે લોકલાઇઝ આપણે પોતે છીએ કે ભાઈ હું જાણું છું મારા શરીરને. પણ તમારા શરીરને, બરાબર, પશુઓના શરીરને, વનસ્પતિઓના જે કઈ અંદર ચયાપચયની ક્રિયાઓ થાય છે, આ બધાને કોણ જાણે છે? તો એ પરમાત્મા જાણે છે. બધાના શરીરને જાણે છે. જ્યારે હું લોકલાઇઝ જાણું છું. તો હું લોકલાઇઝ ક્ષેત્રજ્ઞ થઈ ગયા, ભગવાન છે યુનિવર્સલ ક્ષેત્રજ્ઞ થઈ ગયા. તો ક્ષેત્રજ્ઞ કોણ છે? ભગવાન છે, બરાબર. આટલું આપણે જાણી લઈએ તો લગભગ 70% આ અધ્યાય છે અહીંયા ક્લિયર થઈ જાય છે, બરાબર. એટલે આપણને એમ થાય કે ભાઈ હું છાનું માનું કંઈક કરી લઉં, કોણ જોવે છે? કંઈક ખોટું કર્મ કરી લઉં, કોણ જોવે છે? પણ જોવે છે કોણ છે? પરમાત્મા. બાજુમાં જુઓ, સરસ મજાનો ફોટો છે. સાઉલ છે, બરાબર, સોલ છે, બરાબર, પછી સટલ બોડી છે, સૂક્ષ્મ શરીર, અને ગ્રોસ બોડી. ગ્રોસ બોડી એટલે જેમાં આપણું કહેવાય કે હાડકા, બરાબર, આ બધું આવી જાય એની અંદર, બ્લડ, સ્નાયુઓ. તો એ છે ગ્રોસ બોડી, જડ શરીર આપણું. સટલ બોડી આપણે જોયું હતું, મન, બુદ્ધિ અને અહંકારથી બનેલું છે. તો એ સટલ બોડી, સૂક્ષ્મ શરીર. અને ધ સોલ એટલે આત્મા, બરાબર. તો આની વચ્ચેનો જે ડિફરન્સ જાણવો ને, મેટર એન્ડ સ્પિરિટ, બરાબર. ભૌતિક વસ્તુ આપણે જોયું હતું, બરાબર. બે વસ્તુ છે. ભૌતિક એટલે પંચમહાભૂતથી બનેલું એક આ શરીર છે, બરાબર. હરે કૃષ્ણ. ઓકે, પંચમહાભૂતથી બનેલું આપણું એક શરીર છે, બરાબર. અને બીજું શું છે? તો કે થેન્ક યુ. ઓકે, એકચ્યુઅલી અમારા પાવર કટ થયો છે એટલે મારું ફેસ તમને નહીં દેખાતું એટલા માટે. ઓકે, તો પંચમહાભૂત, બરાબર. અને બીજું શું છે? તો કે ચેતના,
એટલે કે આત્મા, બરાબર. તો ચેતના આ શરીરમાંથી નીકળી જાય તો પંચમહાભૂતનું કોઈ ઇમ્પોર્ટન્ટ રહે ખરું? પંચમહાભૂત તો તોય હોવાના. આત્મા નીકળી ગઈ, પંચમહાભૂત તો રહેવાના ને, બરાબર. એક વખત આત્માથી નીકળી ગઈ, શું કે જિજ્ઞાસ તો જતો રહ્યો, બરાબર. 2 કલાકમાં કાઢો ફટાફટ. કારણ કે પંચમહાભૂત કરતા આત્માનું ઇમ્પોર્ટન્ટ વધારે છે, બરાબર. તો આત્મા નીકળે એટલે બધું ફિનિશ. તો હવે શું કે છે આગળ? ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિદ્ધિ સર્વ ક્ષેત્રેષુ ભારત ક્ષેત્ર ક્ષેત્રજ્ઞયોર જ્ઞાનમ યજ્ઞાનમ મત મમ. ભગવાન હવે કહે છે કે હે ભારત, બરાબર, એ જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવાય છે. તો ભગવાન એક જ્ઞાનની ડેફિનેશન આપે છે. ઘણી વખત અલગ અલગ ડેફિનેશન આપે છે. જ્ઞાન એટલે શું? તો કે ભાઈ આપણે જાણી લઈએ કે ભાઈ આપણું શરીર છે, એની અંદર જે કંઈ ચાલી રહ્યું છે પરમાત્મા જાણે છે, અને બીજા કોઈ પણ 84 લાખ યોનિઓ છે એની અંદર જે કઈ ચયાપચયની ક્રિયાઓ થાય છે વૃક્ષોમાં, પશુઓમાં, હિંસક પ્રાણીઓમાં, જળચરમાં, પક્ષીઓમાં, બધા જે કઈ પ્રોસિજર થાય છે એ કોણ જાણે છે? તો કે ભગવાન જાણે છે, પરમાત્મા જાણે છે. આપણે મોસ્ટલી આપણે ભૂલી જઈએ છીએ કે ભાઈ પરમાત્મા છે ને એ બધામાં છે, એ આપણે ભૂલી જઈએ છીએ, બરાબર. તો આપણે મોસ્ટલી કહેવાય આપણી કહેવાય આપણો ખેતરની માહિતી આપણી પાસે હોય, પણ બધા ખેતરની માહિતી કોની પાસે છે? બધા ખેતરની માહિતી. તમે જાઓ સિટી સર્વેમાં, કલેક્ટર ઓફિસમાં, તમને બધા દસ્તાવેજોના ઢગલા પડ્યા. અને હવે તો જો કે ડિજિટલ થઈ ગયું, એક ક્લિક કરે તમે કયો એનો તરત સિટી સર્વે નંબર આપો, ફટ કરતી માહિતી આપે. દક્ષિણમાં આ છે, બરાબર, ઉત્તરમાં આ છે, બધું કહી દે. આટલા ચોરસ સ્ક્વેર ફીટનો છે કે આટલા વારનો છે કે આટલા હેક્ટરનો છે, વોટેવર, બરાબર. તમને તરત જ ઓન ધ સ્પોટ માહિતી આપે. તો સેમ પરમાત્મા છે ને, દરેક શરીરની બધી જ માહિતી છે, ઝીણામાં ઝીણી, જે આપણને નથી એ પણ પરમાત્માને છે. શ્વાસોશ્વાસની ક્રિયાઓ થાય છે ત્યારે આપણે એમ થયું કે ભાઈ હું શ્વાસ કઈ રીતના લઉં છું. અત્યારે હું લેક્ચર લઉં છું, મને એમ થાય કે ભાઈ થોડીક વાર આરામ કરીને કહેવાય કે 2-4 શ્વાસ લઈ લઉં. કે ભાઈ હૃદય બહુ ધબકે છે, બહુ થાકી ગયું છે, આ 10 મિનિટ એને આરામ કરાવવું. થાય છે ને, નેચરલી થાય છે. તો કોઈક તો આની પાછળ કે શક્તિ છે ને, પરમાત્મા છે, બરાબર, જાણે છે બધું. તો આપણને ખાલી આપણા શરીરની માહિતી છે, જ્યારે ભગવાન છે એને બધાના, મેં વાત કરી, બરાબર. હવે આપણને એમ થાય કે ભાઈ કીડી મરી ગઈ, કીડીની અંદર આત્મા અને પરમાત્મા બે છે. ઘણી વખત એવું થાય કીડી મરી ગઈ, શું થઈ ગયું એમાં? તો બરાબર, આપણાથી માથે ધારો કે આપણા પગમાં કીડી આવી ગઈ અને ચગદાઈ ગઈ, તો એની અંદર આત્મા અને પરમાત્મા બને છે. હવે ધારો કે કીડી તમારા પગની નીચે આવી ગઈ, ચગદાઈ ગઈ, તો શું થાય? એને એ યોનિમાં ફરીથી જન્મ લેવો પડે, કારણ કે એ ભોગ યોનિ છે. અને જે કઈ પાપ કર્મો મનુષ્ય યોનિમાં થાય તો એ મુજબનું એને શરીર મળે ને. તો હવે ધારો કે ચગદાઈ જાય તો એને ફરીથી એ યોનિમાં જન્મ લેવો પડે, કારણ કે કર્મો પૂરા કરવા પડે. એટલે પાછો જન્મ લે, આનું આપણને પાપ લાગે, બરાબર. તમને એમ થાય કે ભાઈ એના કર્મ હતા, આ મારા કર્મ હતા, એમાં મને શેનું પાપ લાગે? પણ પાપ લાગે. શાસ્ત્ર એમ કે છે કે ભાઈ આતતાઈઓ જેટલા છે, આપણે જોયું હતું 6 આતતાઈઓ. તો 6 આતતાઈઓ સિવાય તમે કોઈ પણ ને મારો ને તો એનું આપણને પાપ લાગે છે. તો આ જે જાણી લઈએ, બરાબર, શું જાણી લે? કે બધા શરીરના જાણકાર કોણ છે? બધા શરીરના જ્ઞાતા જાણકાર છે પરમાત્મા, બરાબર. અને આપણને થોડી ઘણી મારા શરીરની માહિતી છે, આને કહેવાય જ્ઞાન, બરાબર. હવે ભગવાન છે એનો પોતાનો આ ઓપિનિયન કોનો છે? શું કે છે ભગવાન? યજ્ જ્ઞાનમ મતમ મમ. આ મારો ઓપિનિયન છે, મારું મંતવ્ય છે કે ભાઈ જ્ઞાન આને કહેવાય, બરાબર. ઘણી વાર તમે એમ થાય કે સૂતા હોય, તો ઇવન આપણે સૂતા હોય ને તો આપણે સ્વપ્ન આવે, તો ઘણી વાર કેના સપના હોય? પૈસાના, ભોગના. તો એ સમયે કોણ કામ કરતું હોય? પરમાત્મા તો ત્યારે કામ કરતું હોય. આપણું મને કદાચ સુસુપ્ત અવસ્થામાં હોય ત્યારે કામ કરતું હોય, પણ ઘણી વાર તમે ગાઢ નિંદ્રામાં હોય ને, બરાબર, તો જનરલી આપણી કેવી 3 અવસ્થા હોય? જાગૃત અવસ્થા, સ્વપ્ન અને સુસુપ્ત અવસ્થા. તો સ્વપ્ન અવસ્થામાં તો કહેવાય થોડું હજી કહેવાય સબકોન્શિયસ માઇન્ડ એક્ટિવ હોય, બરાબર. સુસુપ્ત અવસ્થામાં તો એ આત્મા છે આપણી એકદમ સુસુપ્ત હોય. તો ત્યારે કોણ કામ કરે? ત્યારે આ બધું કોણ ચલાવે અંદર? એ પરમાત્મા છે, બરાબર. તો પરમાત્માનું શું કામ છે? આની પહેલા આપણે આગળ જોઈ ગયા હતા. કોણ બરાબર મને કહેશે પરમાત્મા એક્ઝેક્ટલી શું કરે છે આપણા હૃદયમાં બેઠા બેઠા? હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ બોલો. લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ. સાક્ષી અને અનુમતિ. અરે સાક્ષી અને અનુમતિ. હા પરેશ શાહ પ્રભુ, કઈ એડ કરવા માંગો છો? નહીં, બસ બરાબર આ જ છે. એક્ઝેક્ટલી, સાક્ષી અને અનુમતિ આપે છે, બરાબર. કોઈ એવું બોલ્યું કે બહુ પ્રશ્ન પૂછે છે એવું?
ઓકે અરે તો પ્રભુજી તમે પ્રશ્નો પૂછો છો ને એટલે અમને થોડું યાદ રહે છે નહીં તો એકચ્યુઅલી માતાજી કેવું છે આમાં હું પ્રશ્ન પૂછું ને તો મને એવું લાગે કે સામે કોઈક છે એમ થોડું કનેક્ટ થઈ શકતું એમ ના કારણ કે ના મને તો બરાબર આ કોઈના ફોટો મને આ કોઈની ઇમેજ કે કઈ નથી દેખાતું મારી સામે ખાલી સ્લાઇડ છે અને હું એકલો બેઠો છું અંધારા રૂમમાં પાવર કટ છે અત્યારે અરે બાપરે ના બરાબર તમે પ્રશ્નો પૂછો છો ને તો અમને બી પછી યાદ રહેશે કે આ પૂછ્યું હતું ને એનો જવાબ આ હતો કરી હા બસ બસ એટલે મને થોડો શું છે કોન્ટેક્ટ કરવામાં મજા આવે કનેક્ટ ના થઈ ના શકું ને બરાબર એટલા છે એ તો માટે બસ એટલે બરાબર આવડે કે ના આવડે બધાય આપણે એકબીજાને કોન્ટેક્ટમાં રહેવાનું છે તો શું છે મને થોડી મજા આવે ઓકે હા હા તો બરાબર 5 પ્રકારના કોષો છે આ તો આપણે ભણવામાં આવી ગયું અન્નમય કોષ પ્રાણમય કોષ મનોમય વિજ્ઞાનમય આનંદમય જનરલી ઘણા બધાને આના વિશે ખબર હશે તો આપણે એના વિશે જોઈએ કે અન્નમય કોષ બરાબર તો એક્ઝેક્ટલી એમાં શું લક્ષણો હોય છે અન્નમય કોષમાં કોણ કહેશે હેન્ડ રેઝ કરવો જોઈએ ચલો અન્નમય કોષમાં શું લક્ષણો હોય છે અન્નમય કોષ બહુ ઈઝી છે જેવું નામ છે એવા જ એમાં ડેફિનેશન જેવું છે એમાં બહુ અઘરું નથી અન્નમય કોષ બે એન્ડ્રેસ છે ઓકે જય શ્રી માતાજી અને પરેશ શાહ પ્રભુ બોલો ચલો પરેશ શાહ પ્રભુ હેલો હરે હા કૃષ્ણ પરેશ શાહ પ્રભુ પ્રભુ હરે કૃષ્ણ પ્રભુજી બોલો બોલો આ આપણું છે ને ફર્સ્ટ સ્ટેજ છે કે આપણે હા અનાજ લઈને આપણે સંતોષ માનીએ છીએ એકચ્યુઅલી હા એક્ઝેક્ટલી બસ એકદમ લેવલ 1 કહેવાય ને બેઝિક લેવલ ફર્સ્ટ સ્ટેજ હા બસ બસ આપણે ઘણી વખત આપણી ચેતના છે ને પેલા લેવલમાં હોય શું એમાં છે શું હોય લક્ષણો શું હોય તો કે ખાવું પીવું મજા ખાવું કરવી પીવું બરાબર ને મજા કરવી બરાબર મજા કરવી બરાબર તો બસ જનરલી કેવી મારી માનસિકતા કેવી હોય કે ભાઈ મને ખાવાનું એરેન્જમેન્ટ મળી જાય ને બસ બરાબર બસ એટલે ભયો એમ ભાઈ આપણે બીજું કઈ નથી જોતું તો ઘણા માણસો ખાલી આટલું જ જીવે છે કે કહેવાય 2 ટાઈમ નું જમવાનું મળી જાય ને એટલે ઘણું હું તમને એક કહેવાય રો એક્ઝામ્પલ આપું કે ઘણા બધા સ્ટેટમાં આપણા સ્ટેટમાં કે આપણે રાશન નું અનાજ મળે બરાબર પછી ગવર્મેન્ટ ઘણી બધી યોજનાઓ બીજી બહાર પાડે પછી ઘણા બધા અન્ન ક્ષેત્રોની અંદર ફ્રી ફૂડ તમને મળી જાય બરાબર ઘણા બધા તો ઘણા બધાને કેવું હોય કે ભાઈ ખાવાનું મળી ગયું ને બીજી કઈ જાણવાની જરૂર નથી એમ કઈ જાણે જ નહીં કોઈ જાણવાની જરૂર આગળ વધવાની જરૂર નથી 2-3 ટાઈમ જમવાનું મળી જાય છે વાત પૂરી થઈ ગઈ તો આ એકદમ બેઝિક કહેવાય જનરલી કહેવાય કે પશુ બરાબર ઓલમોસ્ટ કહેવાય પશુ ટાઈપનું બરાબર હરે કૃષ્ણ મ્યુટ કરજો તો બધાનો અવાજ બહુ આવે છે હા એટલે જ કહું છું મ્યુટ કરજો ઓકે તો કેવું કહેવાય પશુ જેવું કહેવાય કે ભાઈ જમવાનું મળે છે વાત પૂરી થઈ ગઈ બીજી કઈ જરૂર જો કે પશુને આમ 4 વસ્તુ ઉપર જીવતા એટલે આ તો હાવ કહેવાય કે અન્ન મળે એટલે વાત પૂરી થઈ ગઈ પછી થોડુંક એમાંથી આગળ વધીએ તો કેવું કે ભાઈ થોડુંક ભણી ગણી લઈએ અને થોડું આગળ વધીએ પૈસા કમાઈએ એવું નહીં ભણી ગણીને જ પૈસા કમાય વગર ભણે પૈસા કમાઈ શકાય પણ થોડુંક એમ આગળ વધે પણ લેવલ તો એનું એ જ રહે કે ભાઈ ભણી ગણી શું કે ખાવાનું મળી જાય પૈસા એટલું બેઝિક લેવલ પછી આગળ પ્રાણમય કોણ કહે છે મને પ્રાણમય લેવલ છે કોષ બરાબર એમાં શું હોય છે લક્ષણો એક્ઝેક્ટલી કે ભાઈ મનુષ્ય એ લેવલમાં શું કરતા હોય પ્રાણમયમાં હરે કૃષ્ણ જય શ્રી માતાજી બોલો ચલો હરે કૃષ્ણ જય શ્રી માતાજી હવે પ્રાણમય બોલો એટલે બોલો તમારે શ્વાસોશ્વાસની પેલી એનર્જી મળે એ પ્રમાણેનું હા સુરભી માતાજી બોલો થોડુંક બરાબર છે જય શ્રી માતાજી બોલો સુરભી માતાજી ઘર સંપત્તિ હા એ બેઝિક લેવલ જ છે કે ભાઈ એમાં કેવું હોય પ્રાણમય એટલે એનર્જી એટલે શક્તિ કે ભાઈ ખાલી કપડા સ્વરક્ષણ થોડુંક બેંક બેલેન્સ એટલે શક્તિ બરાબર રજોગુણ જનરલી આમ જોઈએ તો રજો ઓલું આપણે જોઈએ તમોગુણ રજોગુણ કે ભાઈ કુટુંબીજનો થોડા ઘણા મિત્ર સારા કપડા અને સારા સરસ મજાનું ઘર મળી જાય એટલે બસ ભયો આના સિવાય કઈ છે જ નહીં એમ જિંદગી આ જ છે ઘર બનાવી લો સરસ મજાની ગાડી લઈ લો 2-4 સારા કહેવાય મિત્રો હોય થોડા સારા સંબંધીઓ રિલેટિવ્સ હોય અને બસ બેંક બેલેન્સ હોય એટલે બસ આ જિંદગી છે એટલે અત્યારે કહેવાય કે 90% માણસો આ લેવલમાં જીવે છે પ્રાણમય લેવલ બરાબર કે બસ આટલું જ છે એમ કે 1200 ફીટનું ઘર હોય હવે 5000 ફીટનું ઘર હોય તો કેવું સારું એમ બરાબર ટૂંકમાં એક્સપેક્ટેશનો વધારે હોય બરાબર અથવા એવું હોય કે હજી મળે તો સારું બરાબર ઈ લેવલમાંથી આગળ વધીએ તો મનોમય લેવલ છે મનોમય લેવલમાં શું હોય લક્ષણો હરે કૃષ્ણ કોણ કહેશે મનોમય લેવલમાં શું હોય આ મનુષ્ય જે લેવલમાં જીવે ને એ ભગવાન સમજાવે છે હા કયું લેવલ છે મનોમય લેવલમાં શું હોય શું વિચારે એમાં શું લક્ષણો હોય લલિત કુમાર વેદ પ્રભુ બોલો તમે ચલો એન્ડ્રેસ કેમ નથી કરતા હા સુરભી માતાજી તો છે બોલો લલિત કુમાર વેદ પ્રભુ પેલા
બોલો સુરભી માતાજી તમે. લલિત કુમાર આઈ થિંક અનમ્યુટ નથી કરી શકતા. હા સુરભી માતાજી બોલો બોલો. શરીર નથી, આત્મા છે. હા, થોડુંક જાણવાની કોશિશ કરે, બરાબર. મનોમયમાં આવે ને એટલે થોડુંક એમ વિચારે કે પૈસા ઘર મિત્રો એ તો બધું બરાબર છે, પણ કંઈક જાણવું છે, સમથિંગ કંઈક જાણવું છે, કે મારે ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવું છે, મારે બીજા શાસ્ત્રો વાંચવા છે, બરાબર, અને કહેવાય કે મારે કોર્સ જોઈન કરવો છે, બરાબર. તો એ લેવલમાં થોડાક કહેવાય કે અપગ્રેડ થાય અને એટલું જાણે કે ભાઈ હું શરીર નથી ને આત્મા છું. તો આ છે એ કહેવાય મનોમય લેવલ. પછી આવે વિજ્ઞાનમય લેવલ. વિજ્ઞાનમય લેવલમાં કેવું હોય, થોડુંક કહેવાય કે એવું જાણે કે નહીં ભગવાન જેવી કઈક હસ્તી પણ છે એમ. ખાલી હું શરીર નથી ને આત્મા છું ત્યાં અટકે નહીં, અને એવું જાણે કે નહીં ભગવાન જેવું પણ કઈક છે ખરું, હો, બરાબર. તો એ છે વિજ્ઞાનમય લેવલ. અને છેલ્લું છે આનંદમય લેવલ, ટોપ મોસ્ટ લેવલ, કે એમાં એ જે ભગવાન છે એવું તેને જાણી લીધું, પણ ભગવાનના સાથેનો જે સંબંધ છે એ વિકસાવવા માટે પ્રયત્ન કરે છે. એટલે ભક્તિમય સેવામાં ધીમે ધીમે આગળ વધે, ભગવાનને ભોગ લગાડે, ભગવાન માટે કહેવાય ભગવાનના જપ કરે, મંગળા આરતી કરે, તો ધીમે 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 આગળ વધે. તો આ રીતના જનરલી 5 કોષમાં કહેવાય કે જીવો છે જીવતા હોય, બરાબર. તો આગળ શું કહે છે હવે જનરલી, તો હવે આ જ વસ્તુ ભગવાન છે આપણને સમજાવે છે કે મહાભૂતાની અહંકારો બુદ્ધિરવ્યક્તમેવ ચ ઇન્દ્રિયાણી દશેકમ ચ પંચેન્દ્રિયાણી ગોચરાઃ ઈચ્છા દ્વેષ સુખમ દુઃખમ સંઘાસ ચેતના ધૃતિ એતક ક્ષેત્રમ સમાસેન સવિકારમ ઉદાહત. બરાબર. શું કે છે ભગવાન, બરાબર, કે ભાઈ જ્ઞાનેન્દ્રિયો છે, કર્મે 5 જ્ઞાનેન્દ્રિય છે, 5 કર્મેન્દ્રિય છે, અને મન, બુદ્ધિ અને અહંકાર છે. અને મહાભૂતાના એટલે કે 5 મહાભૂતો, પછી અહંકાર, બુદ્ધિ, બરાબર, અને ઇન્દ્રિયાણી દશેક ઇન્દ્રિયાણી લખી, બરાબર. દશેક એટલે 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય અને 5 એના વિષયો, બરાબર. પછી ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, બરાબર. આ બધું છે, બરાબર. તો આગળનું આ જે પિક્ચર છે એમાં આપણે સમજીએ. આ પિક્ચર તો બહુ ફેમસ છે. કોણ સમજાવશે મને આ પિક્ચર વિશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થોડું મને કોણ સમજાવશે? ચલો. બહુ ઈઝી છે આ તો. ઘણાના ઘરમાં આવું મેં પિક્ચર જોયેલું છે અને ઘણી બધી જગ્યાએ જોયેલું છે. લલિત કુમાર વેદ પ્રભુ બોલો હવે. હેન્ડ રેસ કરો પણ અનમ્યુટ કેમ નથી કરતા? કે નથી થતો એવું નથી ને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 5 ઇન્દ્રિય, એક મન અને એક આત્મા. 5 ઇન્દ્રિય, એક મન ને એક આત્મા. થોડું આપણે આપણે થોડું કઈ રીતના કનેક્ટ કરીશું? બોલો, કોણ બોલશે? કોણ બોલ્યા હતા અત્યારે? કયા માતાજી? શું નામ હતું માતાજી તમારું? પ્રીતિ માતાજી. હા, બરાબર છે માતાજી, એક્ઝેક્ટલી માતાજી, બરાબર છે. હા, પરેશ શાહ પ્રભુ બોલો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. લગામ જે છે એ ઇન્દ્રિય છે. થોડાક હજી જોવો જોઈએ વ્યવસ્થિત. ઘોડાઓ ઇન્દ્રિય છે. હા, તો ઘોડાઓ ઇન્દ્રિય છે. ઘોડાઓ ઇન્દ્રિય છે, બરાબર. મન છે. લગામ મન છે અને લગામ મન છે. અને બુદ્ધિ સારથી છે. આત્મા પોતે છે. સારથી કોણ છે? બુદ્ધિ. બુદ્ધિ છે. અને પાછળ ઓલા વ્હાઈટ કપડામાં બેઠું છે સુંદર મજાનું, એ કોણ? આત્મા છે. આ તો બહુ ફેમસ પિક્ચર છે. આ યાદ રાખવું પડશે. આ બહુ બેઝિક કન્સેપ્ટ છે, બરાબર. યાદ રાખવું પડશે. ઘણી વાર આપણે એમ થાય ને, જયારે એમ થાય કે ભાઈ સાલું આ આપણે કરવું નથી અને છતાંય કેમ કરી રહ્યા છીએ, ત્યારે આ ચિત્ર આપણે યાદ આવવું જોઈએ, બરાબર. જોરદાર પિક્ચર છે કે એમાં જો 5 ઇન્દ્રિય છે, બરાબર. જે વચ્ચે એની લગામ છે એ કોણ છે? એનું મન, આપણું મન છે. અને એને હેન્ડલ કોણ કરે છે? બુદ્ધિ, બરાબર. ને પાછળ જે બેઠું છે એ કોણ છે? આત્મા છે. આત્મા છે. તો જનરલી આત્માને આપણે મજબૂત કરીએ ને તો મોટા ભાગના પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. આપણને એવું લાગે આ પિક્ચર જોતા, ખ્યાલ પડી જાય ને કે ભાઈ આત્મા પાછળ બેઠા છે, એ ઓર્ડર આપશે તો બુદ્ધિ એ પ્રમાણે કામ કરશે, બુદ્ધિ લગામ ખેંચશે તો ઇન્દ્રિયો પ્રમાણે કામ કરશે, બરાબર. બહુ ઈઝી છે, આપણે સમજી શકીએ એટલા માટે આટલું સુંદર મજાનું આપણા ભક્તોએ પિક્ચર બનાવ્યું છે, બરાબર. તો આત્માને ધીમે ધીમે મજબૂત કરશો તો પ્રોબ્લેમ નહીં થાય. એટલે સોલ છે એ સુપર સોલ ના શરણે છે. આત્મા મજબૂત કઈ રીતના થશે? આપણી આત્મા મજબૂત તો થાય કે આપણે ભગવાનના શરણે જઈએ. તો સોલ એટલે કે આત્મા, સુપર સોલ એટલે પરમાત્મા, ભગવાનના શરણે આપણે જઈએ તો ધીમે ધીમે એ મજબૂત થાય. તો આપણે બધા છે ને શરીર માટે બહુ બધું કરીએ છીએ.
સવારે ઉઠીએ, નાહીએ, ચોખ્ખું કરીએ, સુંદર મજાના કપડા પહેરીએ, જીમમાં જઈએ, બોડી બનાવીએ, જમીએ, બરાબર, ઘણું બધું કરીએ. શરીર માટે આપણે લોટ્સ ઓફ, બરાબર. પછી મન માટે આપણે ઘણું બધું કરીએ છીએ. શું કરીએ? ગેમ રમીએ, મૂવી જોવા જઈએ, પછી આપણે ન્યૂઝપેપરમાં પઝલ કોયડા આપણે ભરીએ, સોંગ સાંભળીએ, ફરવા જઈએ, બરાબર. પછી મનગમતી વસ્તુઓ ખાઈએ, મન માટે ઘણું બધું કરીએ, બરાબર, વાતો કરીએ. પણ આત્મા માટે આપણે શું કરીએ છીએ? બોલો, શું કરીએ છીએ? કોણ કે છે મને? આત્મા માટે અત્યાર સુધી આપણે શું કરતા હતા? ભક્તિ ભક્તિ કરવી જોઈએ, આપણે સત્સંગ. કરતા હતા. હા, સત્સંગ કરવી સત્સંગ. જોઈએ, સત્સંગ. બરાબર. પણ આપણે અત્યાર સુધી કર્યું છે આત્મા માટે કઈ? નથી કર્યું ખાસ. ઓલમોસ્ટ, લગભગ કોઈ ખાસ નથી નથી. કર્યું કઈ. હા, ખાસ નથી કર્યું. એમ કે ખરેખર આપણે કહી શકીએ કે નહીં આ મેં આત્મા માટે કર્યું છે, એવું નહીં. બાકી શરીર ને મન માટે તમે કહો તો ઢગલા બંધ તમે હમણાં કહેશો મને. પણ આત્મા માટે જનરલી આપણે કઈ નથી કરતા, બરાબર. શું કામ? હવે અત્યારે કોઈ આપણે કહેવાય કોઈ પાસે જઈને આપણે આત્માની વાત કરીએ કે ભાઈ આત્માની, તો હવે ભાઈ તમે તો વેદિયા છો, કેવી વાતો કરો છો? આત્મા બાત્મા કઈ ન હોય કે તમે જોયો જ કોઈ દી આત્મા? દેખાય છે તમને આત્મા? શું વાત કરો છો યાર, બરાબર. પણ જે લોકો જ્ઞાનમાં આગળ વધે, ભક્તિમાં આગળ વધે, ભગવદ્ ગીતાના શરણે જાય તો આ બધું જ્ઞાન આવે. તો શરણાગતિ આપણે લઈએ તો આપણને પોસિબલ થાય, નહીતર પોસિબલ થાય નહીં. આત્મા છે, બરાબર, જો કહેવાય કે સક્ષમ હોય, સ્ટ્રોંગ હોય તો બુદ્ધિને આદેશ આપે, ભાઈ આમ કરવાનું છે. બુદ્ધિ તરત લગામ ખેંચે ઇન્દ્રિયને કે ભાઈ આ બાજુ જવાનું, ભગવાન બાજુ, ક્યાં ભાગે છે? તરત કે, બરાબર. આત્મા તરત ઓર્ડર આપે કે એ ભાઈ, બુદ્ધિ, બરાબર, લગામ ખેંચ, ક્યાં લઈ જા છો તું? બરાબર, તરત લગામ ખેંચે બુદ્ધિ, બરાબર, ઇન્દ્રિયો, અને તરત મન છે, લગામ મન છે, બરાબર, અને બુદ્ધિ છે ખેંચે, તરત ઇન્દ્રિયો ક્યાં વળે? બરાબર, ભગવાન બાજુ વળે, સાચી બાજુ વળે. મિત્ર મોસ્ટલી કેવું હોય આપને ખબર છે, મન તો આપણો શત્રુ છે, મન આપણો મિત્ર છે, બરાબર. મિત્ર અને શત્રુ બે છે, બરાબર. ઇન્દ્રિયો મોટા ભાગે આપણે હેરાન કરતી હોય, તમને બધાને ખબર છે. આપણી જિંદગીમાં સૌથી વધારે આપણે હેરાન થતા હોય આપણી ઇન્દ્રિયોના કારણે, બરાબર. તો આત્માનો ખોરાક આપણે આપીશું તો આત્મા છે સક્ષમ થશે. આત્મા છે બુદ્ધિનો ઓર્ડર કરશે, અને બુદ્ધિ લગામ ખેંચશે અને યોગ્ય જગ્યાએ ઇન્દ્રિય આપણી જશે. આ એક સુંદર મજાનું પિક્ચર છે, જોરદાર અને એકદમ સરસ છે. કોણ મને સમજાવશે? ચલો, આ પણ કોણ કહેશે? હેન્ડ રેસ કરો. આમ તો આની વાત થઈ ગઈ છે આઈ થિંક આપણે આગળ. બોલો બોલો, રિપીટર ને તો ખાસ આવડવું જોઈએ. ડોક્ટર દીપ્તિ પંડ્યા, બોલો તમે. હરે કૃષ્ણ. હરે એમ કે કૃષ્ણ. એક હતા ને, એને આ સોનાનું પિંજરું બનાવ્યું હતું પક્ષી માટે, બરાબર. અને એમાં એને પક્ષીને પૂરી દીધું એમ કે અહીંયા સરસ બરાબર. મજાનું સંગીત આવે, સરસ નદી, કુદરતી બધું સરસ વાતાવરણ હોય. પણ એ બરાબર. પક્ષીને જે જમવાનું ખોરાક જોઈ ચણ ઈ નાખે નહીં, એટલે થોડાક દિવસ થયા એટલે એ પક્ષી પછી મરી ગયું એમ. એટલે આપણે આ બરાબર. પક્ષીથી આપણે આત્માને કમ્પેર કરી શકીએ કે આપણે આત્માનો ખોરાક એને આપણે જપ કરવા જોઈએ, આત્માને ખોરાક દેવું જોઈએ તો જીવી શકે, નહીતર સોનાનું પિંજરું હોય તોય ટકી શકે નહીં, મરી જાય. નહીં, એક્ઝેક્ટલી, ખૂબ સરસ. હરી બોલ. હા, પૂનમ માતાજી, બોલો બોલો, શું એડ કરવા માંગો છો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પૂનમ માતાજી. ઓકે, બીજા કોઈ કઈ એડ કરશે? લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ. એ જ અંજના છે માતાજી. પ્રભુજી, એ જ છે પ્રભુજી. એ જ ને. હા, ઓકે, ખોરાક બીજા ના કોઈને કઈ? આપ્યો, આત્માને કઈ ખોરાક ના મળ્યો એટલે પોપટને આત્મા તરીકે અને પિંજરું બરાબર. ઈ શરીર. બરાબર છે, એક્ઝેક્ટલી, સાચી વાત છે. હા, સતીશ પટેલ પ્રભુ, બોલો બોલો, શું કહેવા આપણે માંગો આ છો? શરીર નથી, બરાબર આપણે આ છે. શરીર નથી. હા, સાચી વાત છે. એ પાંજરું શરીર છે અને પક્ષી આત્મા છે. બરાબર છે, સાચી વાત છે, એક્ઝેક્ટલી. બીજા કોઈ કઈ ઉમેરવા માંગે છે? અતુલા માતાજી, તમે કઈ કહેવા માંગો છો? હરે કૃષ્ણ. હા, પૂનમ માતાજી. જપ યજ્ઞ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, તો હું જ સમજાવી દઉં. આમ તો જનરલી લલિત કુમાર વેદ પ્રભુ, ડોક્ટર દીપ્તિ પંડ્યાએ કીધું એ પ્રમાણે કે પિંજરું છે, શરીર છે, અંદર પોપટ છે, આત્મા છે. સરસ મજાની વાર્તા છે કે રાજા છે, એક પિંજરું લાવે છે, સોનાનું પિંજરું, બરાબર, સરસ મજાના હીરા મોતી જવેરાત બધું ટકાવે છે, ને એક સરસ મજાનો પોપટ
બરાબર, અંદર મૂકે છે અને આજુબાજુમાં કહેવાય કે એકદમ ડેકોરેટ કરે છે અને સુંદર મજાની સુગંધ આવે એવા આજુબાજુમાં પુષ્પો અને ચંદન આ બધું ઘણું બધું મૂકે છે, બરાબર. અને કહેવાય કે ફુવારા આજુબાજુમાં મૂકે છે કે ઠંડો પવન આવે, લટકાડે છે ક્યાં, ટીંગાડે ક્યાં, તો કે સરસ મજાનું ઉપર છત ઉપર કે ત્યાં ઠંડો પવન આવે, બરાબર. પણ એને પોપટને જમવા વિશે કઈ વિચારતા નથી, એને ખાવાનું શું કઈ વિચારતા નથી. થોડાક દિવસ થાય પોપટ મરી જાય. તો સેમ વે આપણે શું કરીએ છીએ, સેમ વે આપણે કરીએ છીએ. શરીર માટે આપણે ઘણું કરીએ છીએ. પાંજરું છે સરસ મજાનું સોનાનું આપણે બનાવીએ છીએ, રોજ એકદમ બ્રાન્ડેડ કપડા પહેરીએ, ઘણું બધું કરીએ, બરાબર. સુગંધી કહેવાય કે વસ્ત્રો કહેવાય સુગંધ આવે એવા પરફ્યુમ છાંટીએ, ઘણું બધું કરીએ. પણ આત્મા માટે આપણે કઈ કરતા નથી. આપણે મન માટે પણ ઘણું કરીએ, હમણાં વાત કરીએ. પણ જો આપણે આત્મા માટે કઈ નહીં કરીએ, બરાબર, તો આત્મા છે એ ધીમે ધીમે આમાંથી જતો રહેશે ને એને મફતનો ધક્કો થશે, બરાબર. તો છતાં અત્યારે ક્લાસમાં જે તમે બધા આવ્યા છો, બરાબર, આપણે તો હજી થોડું ઘણું કે ભગવાનની કૃપાથી ભગવાનને આપણે શરણે જાય છે ને થોડું આત્માનો ખોરાક આપણે સમજીએ છીએ, બરાબર. બાકી ભગવાને જ કીધું 7મા અધ્યાયના 3જા શ્લોકમાં શું કીધું, મનુષ્ય નામ સહસ્ત્રેષુ, હજારો મનુષ્યોમાંથી સિદ્ધિ પામવા માટે કોઈ પ્રયત્ન કરે અને એમાંથી કોઈક મને જાણે છે, બરાબર. તો આપણે તો હજી થોડાક કહેવાય કે ભાગ્યશાળીના લિસ્ટમાં આવીએ છીએ, બરાબર. નહીતર આમાં થાય કેવું, શરીર છે ધીમે ધીમે પતી જાય, આત્મા બિચારો છે જતો રહીએ અને કઈ સારું આપણે આત્મા માટે કઈ ના કરી શકીએ, આત્માને અપલિફ્ટ માટે આપણે કઈ ના કરી શકીએ, બરાબર. ભગવાને તો 84 લાખ મોડલો આપ્યા છે, આપણે આની પહેલા વાત કરી હતી, બરાબર. એમાં 4 લાખ તો ખાલી મનુષ્ય યોની છે, 84 લાખની અંદર 4 લાખ તો મનુષ્ય યોની છે. તો ઘણી વખત એક યોનીમાંથી બીજી યોનીમાં, બીજી યોનીમાંથી ત્રીજી યોનીમાં, બરાબર. તો જયારે પણ મનુષ્ય દેહ જો આપણને મળે ને, તો આપણે એનો કહેવાય કે યોગ્ય ઉપયોગ કરી, સમયનું યોગ્ય યુટિલાઇઝેશન કરી અને આત્માને એનો જો ખોરાક આપીએ તો આત્મા છે થોડી સ્ટ્રોંગ બને, તો બુદ્ધિને બરાબર આદેશ આપે, બુદ્ધિ ઇન્દ્રિયોને આપે, તો આપણે ધીમે ધીમે ભગવાન તરફ જઈ શકીએ. મોટા ભાગનાનું કેવું હોય છે, ઘર પરિવાર પૈસા કાર, આના સિવાય આખી જિંદગીમાં કઈ જ વિચારતા નહીં, કઈ એટલે કઈ નહીં. પણ ગીતાજીના શરણે બરાબર જો આપણે આવી તો આત્માનો ખોરાક શું છે આપણે જાણી શકીએ. આત્માનો ખોરાક શું છે, કોણ કે છે? આત્મા શું ખાય છે, એક્ઝેક્ટલી શું જોઈએ એને? ભગવત ભક્તિ. હા પરેશ શાહ પ્રભુ, ભગવત ભક્તિ, બરાબર છે. હા કીર્તિકુમાર બારિયા પ્રભુ, બોલો શું કયો છો? પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. પ્રાર્થના, પ્રાર્થના, બરાબર છે. બીજું કોઈ કઈ કે છે આત્માને શું જોઈએ? ગુલાબ જાંબુ, જપ જોઈએ, હા જપ જોઈએ, જપ જોઈએ, એક્ઝેક્ટલી, બરાબર. ભજન, ભજન જોઈએ, બરાબર છે. કીર્તન જોઈએ, બરાબર છે. બીજું કોઈ કઈ કહેવા માંગે છે હજી આત્માનો ખોરાક? પંજાબી, ચાઇનીઝ? નવધા ભક્તિ. નવધા ભક્તિ, ઓકે, બરાબર છે. નવધા ભક્તિ એક્ઝેક્ટલી આત્માનો ખોરાક છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ભગવાનનું નામ લેવું, ભગવાનનો જપ કરવો, ભગવાનની ભક્તિ કરવી, ભગવાનની સેવા કરવી, એ છે આત્મા માટેનો ખોરાક. મહામંત્રની અંદર જોરદાર તાકાત છે, પ્રભુ, બરાબર. શ્રીલ પ્રભુપાદ ત્યાં સુધી કહે છે કે આ પ્રોસેસ તો એટલી સિદ્ધ પ્રોસેસ છે, બરાબર, કે જે સિદ્ધ માણસો છે, ઓલરેડી જે સિદ્ધ થઈ ગયેલા છે, એ માણસો પણ હજી આને ફોલો કરે છે, બરાબર. કે જેને આત્મ સાક્ષાત્કાર થયેલો હોય એ પણ બધાને ફોલો કરતા હોય છે, બરાબર. તો આપણને તો ફાયદો કરવાનું જ છે ને, કહેવાનો મતલબ એ. તો તમે બધા ધન્યવાદને પાત્ર છો કે તમે 12 દિવસ પૂરા કરીને 13મા દિવસે પણ ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય સાથે મારી સાથે તમે બની રહ્યા છો અને આ જ્ઞાનનું આસ્વાદન કરી રહ્યા છો. ઘણા તો આમાં રિપીટર છે, બરાબર. લલિત કુમાર વેદ પ્રભુજી છે, પરેશ શાહ પ્રભુ છે, જયશ્રી માતાજી છે, બરાબર, વેલુભા પ્રભુ છે, ઘણા બધા રિપીટર છે. હું બધાના નામ નથી લેતો, પણ ઘણા બધા રિપીટર છે. તો ઘણા બધા નસીબદાર છે એ લોકો. કેટલાય જન્મોની સુકૃતિઓ હોય, ભગવાનના ડાયરેક્ટ કૃપા ભગવાનની તમારા ઉપર હોય તો જ આ શક્ય બને. બાકી તમે આજુબાજુમાં જુઓ, તમારી ઉંમરના ઘણા બધા માણસો શું કરી રહ્યા છે, તમે જુઓ તો કેટલી બધી સુકૃતિઓ હોય તો આ શક્ય બને. ઘણા બધા આપણા વોલેન્ટિયર છે, મનદીપ પ્રભુ છે, બરાબર, આપણે પાર્થ પ્રભુ છે, હમણાં 2 માતાજીઓ આવીને સરસ મજાના શ્લોક પઠન કરી ગયા, બરાબર. તો આ બધા શું કરે છે? આત્માને ખોરાક આપે છે, ભગવાનની ભક્તિ કરે છે. આપણે બધા તો લકી છીએ, બરાબર, બધા માળાઓ કરે છે, બરાબર. તો મારી તમને બધાની વિનંતી છે કે આપણો 18 દિવસનો જ્ઞાન યજ્ઞ પૂર્ણ થાય ને
પછી પણ રોજનું એટલીસ્ટ એક માળા આપણે કરવી જોઈએ. ભગવાનને ભોગ ધરાવવો જોઈએ, ભગવાનની સેવા શક્ય હોય એટલી સેવા કરવી જોઈએ, બરાબર, સાચા ભાવથી. કારણ કે આત્માને ભૂખ્યો ના રાખવો જોઈએ, બરાબર. આત્માને તો જ સાચી ગતિ મળી શકે. જો સરસ મજાનું આવે છે, બે લૂંટારાઓ છે, બરાબર, એમના હાથમાં છરી છે અને આ બાજુ ડોક્ટર છે, એના હાથમાં છરી છે, એટલે સ્કાલ્પેલ કહેવાય, બરાબર. ડોક્ટર ના, બરાબર, અમારા હાથમાં છરી હોય, હું પોતે ડોક્ટર છું, અમારા હાથમાં છરી હોય, લૂંટારાના હાથમાં છરી હોય, પણ ફરક કેટલો હોય છે? ડોક્ટર છે એ દર્દીનું દુઃખ ઓછું કરવા માટે અથવા એનો જીવ બચાવવા માટે એનો ઉપયોગ કરતા હોય, જ્યારે લૂંટારાઓ છે એ જીવ લેવા માટે ઉપયોગ કરતા હોય છે. તો કહેવાનો ભાવાર્થ એ છે કે બધાને સેમ શરીર મળેલું છે, તમને મને બધાને સેમ શરીર, સેમ બોડી, બરાબર, બે હાથ બે પગ, બરાબર, બધું બરાબર છે. બધાને 24 કલાકનો સમય આપેલો છે. એવું કોઈને છે કે ભાઈ આજે એને 26 કલાક છે ભક્તિ કરી શકે, મારી પાસે 12 કલાક જ આપી, હું ભક્તિ ક્યાંથી કરું? બધાને 24 કલાકનો એક્ઝેક્ટ સમય આપેલો છે, સરસ મજાનો, બરાબર. તો સમયનો આપણે કઈ રીતના યુઝ કરીએ, કેવી રીતના યુટિલાઇઝ કરીએ, આપણે વિચારવાનું કે આપણે ભોગ વિલાસમાં યુટિલાઇઝ કરવો છે, બીજાને હેરાન કરવામાં યુટિલાઇઝ કરવો છે, કે પછી ભગવાનને પ્રાપ્ત કરવામાં આ શરીરનો ઉપયોગ કરવો છે. પ્રભુપાદ એમ કહે છે કે આ બેડ બાર્ગેનિંગ કહેવાય, બેડ બાર્ગેનિંગ. મનુષ્ય શરીર મળે બેડ બાર્ગેનિંગ જ કહેવાય ખરેખર તો. શું કામ? કે દેવતાઓ, બરાબર, જયારે ઉચ્ચ લોકમાં આવે તો એમ કે છી મનુષ્ય તુચ્છ, એમ કે. કારણ કે આપણું આયુષ્ય આટલું નાનું, એવું એમાંય પાછી મંદ બુદ્ધિ, એટલે આપણને બુદ્ધિ નહીં, બરાબર. તો બેડ બાર્ગેનિંગ ની અંદર એક ગુડ રિઝલ્ટ કઈ રીતના લાવવું, પ્રભુપાદ કહે છે. શું કામ, કઈ રીતના લાવી શકાય? તો કે આનો જે સમય છે, મનુષ્ય જીવનમાં જે સમય મળે એનો તમે બેસ્ટ યુઝ કરો ને, બરાબર, તો તમે ભગવાનને પ્રાપ્ત કરી શકો. તો આને બેડ બાર્ગેનિંગમાં ગુડ રિઝલ્ટ આપણે મેળવી શકીએ. અને દેવતા ગંધર્વો, એ જે યોની આપણે વાત થઈ ગઈ હતી, બધી ભોગ યોનીઓ છે. આપણાથી ઉપરની, આપણાથી નીચેની બધી યોનીઓ ભોગ યોની છે. અહીંયા જે કઈ કર્મ કરો ત્યાં જઈને ભોગવવાના છે. સારા હોય તો ઉચ્ચ યોની, ખરાબ હોય તો નીચી યોની. ત્યાં નવા કર્મો અર્જિત કરી શકાતા નથી અને કર્મોને બાળી પણ નથી શકાતા. તો એ લોકોને ફરીથી અહીંયા જ આવવું પડે, બરાબર. એનો જે કઈ એનો જે સમય પૂર્ણ થાય, વિઝા પૂરા થઈ જાય એટલે પાછું રિટર્ન ટિકિટ અહીંની જ છે. અહીંયા પાછી ભક્તિ કરીને પછી વૈકુંઠમાં જાય. તો ઘણી વખત એ લોકોને આપણી ઈર્ષા થાય કે નહીં, આ લોકો તો અહીંથી ડાયરેક્ટ ભક્તિ કરીને ડાયરેક્ટ ભગવાન પાસે જઈ શકે, બરાબર. તો હું તમને વારંવાર વિનંતી કરું કે તમે જપ કરો. શું કામ? આ કારણ છે કે મનુષ્ય દેહ મહામૂલો દેહ છે, બરાબર, એટલા માટે. બાકી બધી ભોગ યોનિઓ છે. પછી ભગવાન છે આગળના 8 થી 12 શ્લોકની અંદર હવે આપણને શું કહે છે, બરાબર. ભગવાન છે એ બધી ક્વોલિટી કહે છે. જે ભક્તની ક્વોલિટી કેવી હોય એ ભગવાન કહે છે કે વિનમ્રતા, એકદમ વિનમ્ર. તમે ભક્તિમાં આવો, બરાબર. અહીંયા ભગવાન શું કામ પેલો જ અહીંયા લખે છે વિનમ્રતા? શું કામ? કે ભક્તિમાં આવો તમે પેલા વિનમ્ર થઈ જાઓ, દંભ વિહીન. ખોટો દંભ ના હોય તમારે, ખોટો દેખાડો કરવો, હું કઈક છું, આવો દંભ નીકળી જાય તમારા. અહિંસા, અહિંસા શું કામ આવે? કારણ કે તમને ખબર છે, આપણે આગલા ચેપ્ટરમાં જોઈશું કે આપણા બધાના પિતાજી શ્રી કૃષ્ણ છે, બરાબર. હું શું કામ વારંવાર કહું છું કે કૃષ્ણ આપણા પિતા છે, કૃષ્ણ આપણા પિતા છે, આપણા પપ્પા છે શ્રી કૃષ્ણ, આગળ આપણે જોઈશું. તો જયારે આપણે ખબર છે કે ભાઈ બધા જીવોની અંદર પરમાત્મા સેમ છે, બરાબર, મતલબ આપણે બધા ભાઈ બહેન થયા. વૃક્ષો હોય તો ભલે, જીવો હોય તો ભલે, પશુ હોય તો ભલે, પક્ષીઓ, આપણે બધા એક જ પિતાના બાળકો છીએ, બરાબર. આવું આપણે વિચારીએ એટલે અહિંસા ઓટોમેટિક આવી જાય. આપણે એને મારીએ નહીં, બરાબર. બીજું, અહિંસાનો ઉપયોગ જયારે ધર્મની રક્ષા કરવા માટે થાય તો એ બરાબર છે. આપણે જોયું આતતાઈઓ માટે પાછી અહિંસા કરવી, બરાબર છે, ભગવાન કહે છે, બરાબર. પણ ખોટી રીતના આપણે અહિંસા કરીએ તો અહીંયા એ અહિંસા છે. અને પ્રભુપાદ ત્યાં સુધી કહે છે કે જો તમને ખબર હોય કૃષ્ણ ભાવના મૃતમાં અને તમે ભક્તિ માર્ગે હોય અને તમે બીજાને જાણ ના કરો ને, એ પણ એક હિંસા છે, બરાબર. એ હિંસા છે, બરાબર. કે તમને ખબર છે કે આ રસ્તે આગળ જઈ શકાય, જો તમે તમારા બાળકો, તમારા પરિવારને એને કયો નહીં, એને અપલીટ કરવા માટે પ્રેરણા ના આપો, તો એ પણ એક હિંસા છે, બરાબર. એટલે હિંસા કરી શકાય, બરાબર, ક્યારે? ધર્મની રક્ષા કરવાની થાય ત્યારે. બાકી આ પણ એક બીજી એની ડેફિનેશન છે. સહિષ્ણુ છે, સહિષ્ણુ બધું સહન, સુખ અને દુઃખ ની અંદર એકદમ સ્ટેબલ હોય છે, સહિષ્ણુ હોય છે. સરળતા, એનામાં એકદમ સરળતા હોવી બહુ જરૂરી છે. જે બહારથી દેખાય છે એ જ અંદર છે, સરળતા. અને જે માણસો સરળ હોય ને એને ભક્તિ કરવો એ બહુ ઈઝી છે. ફટ કરતા એ ભક્તિમાં લાગી જાય, કારણ કે બહુ વિચારતા નથી હોતા. જોયું ભગવદ ગીતામાં ભગવાને કીધું છે, બસ ઇટ્સ ઓકે, ભક્તિ કરવાની છે, રેડી, ચાલો કરવા માંડે. કારણ કે સરળતા હોય છે. બહારથી દેખાય એ અંદરથી હોય છે. સૌથી ઇમ્પોર્ટન્ટ ગુણ ભગવાન હવે કહે છે સદગુરુનો આશ્રય. આપણે ચોથા અધ્યાયના બીજા શ્લોકમાં પણ જોયું તો ભગવાન કહે છે
કે ગુરુનો આશ્રય લેવો બહુ જરૂરી છે. સદગુરુનો આશ્રય લ્યો. આપણે આની ઉપરથી એક વાર્તા બિલ્વમંગલ ઠાકોરની જોઈતી કે ભાઈ આવું કહેવાય ઊંધા રસ્તે જાય તો એને કહેવાય પૂર્વ જન્મના ગુરુ ઓલા ગણિકાની અંદર આવીને એને આદેશ આપે છે. તો ગુરુનો આશ્રય શું કામ જરૂરી છે? ખૂબ જરૂરી છે. બરાબર. પવિત્રતા બહુ જરૂરી છે. ઓટોમેટિક આવે ભક્તિમાં આવો. સ્થિરતા, મન તમારું સ્થિર હોય, ડિસિઝન પાવર એકદમ જોરદાર હોય તમારો. આત્મ સંયમ, તમે સંયમી હોય. કારણ કે અમારે જનરલી બીજી રિક્વાયરમેન્ટ ઓછી હોય તો આત્મ સંયમી હોય તમે. ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ તમે કરો. ખોટી જગ્યાએ ઇન્દ્રિયોને લગાડો નહીં, એવા વિષયોનો તમે ત્યાગ કરો. ઇન્દ્રિયોને તમે ભગવાનમાં લગાડો. મિથ્યા અહંકારનો અભાવ થઈ જાય. મિથ્યા અહંકાર, જનરલી અહંકાર આ બોડીમાંથી ક્યારેય જાય નહીં. કોઈ એમ કે મને બિલકુલ અહંકાર નથી, એવું બને જ નહીં. કારણ કે આપણું અને ભગવાનનું અસ્તિત્વ છે અલગ અલગ છે. આપણી એક સ્વતંત્ર આઈડેન્ટિટી છે કે હું કંઈક છું. તો આ છે અહંકાર. પણ એને યોગ્ય જગ્યાએ અહંકાર લગાડવો પડે. હું એમ કહું નહીં હું તો ડોક્ટર છું, હું બહુ મોટો જ્ઞાની છું, મારા જેવો બીજો કોઈ ડોક્ટર ના થાય, મારી પાસે બહુ પૈસા છે, મારા જેવું કઈ ના થાય, મારી પાસે મકાન છે, એવું કોઈ પાસે ના થાય, હું તો મહાજ્ઞાની છું. તો આ થઈ ગયો મારો અહંકાર. બરાબર, મિથ્યા અહંકાર. પણ બીજો એક અહંકાર છે આધ્યાત્મિક અહંકાર, કે જે સાચો અહંકાર, કે ભાઈ મને એમ હોય કે ભાઈ હું શરીર નથી, હું આત્મા છું અને હું મારા કૃષ્ણનો દાસ છું. બરાબર. તો આ થઈ ગયો સાચો અહંકાર. આ હોવો જોઈએ. કારણ કે આપણી અલગ આઈડેન્ટિટી છે એટલે આ અહંકાર આપણામાં હોવો જોઈએ, એ જરૂરી છે. બરાબર. પછી શું? તો કે ભાઈ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ. ભગવાન આપણને વારંવાર કહે છે. બરાબર, કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, દુઃખ દોષાનું દર્શનમ. કે ભાઈ આ બધાની અંદર તમારે દુઃખ જોવાના છે. અત્યારે કેવું પશ્ચિમી બધી મેન્ટાલિટી આપણી અંદર છે કે ખાવો પીવો અને મોજ કરો. બરાબર. આપણે કઈ વિચારતા જ નથી કે જન્મમાં દુઃખ છે, મૃત્યુમાં કઈ વિચાર, ખાલી જલસા કરીએ. ભલે આપણે જે પાશ્ચાત્ય મતલબ જે વેસ્ટર્ન કલ્ચરનો વિરોધ નથી કરતો. બરાબર. એ લોકોએ ઘણી વખત કહેવાય ઘણું બધું સાયન્સમાં એ લોકોએ સંશોધન કર્યું ને એના કારણે આપણી લાઈફ ઘણી બધી ઈઝી થઈ. પણ પ્રભુપાદ કહે છે કે ગોડલેસ સોસાયટી છે ત્યાં, ગોડલેસ. બરાબર. ઇવન એમાં તો ઘણા તો નાસ્તિક, મોસ્ટલી નાસ્તિક છે. ગોડલેસ સોસાયટી કે છે. બરાબર. તો આપણે માનવું જોઈએ કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ છે, એની અંદર દુઃખ છે. બરાબર. તમે એક યુટ્યુબમાં વિડીયો છે બર્થ અગેન ડેથ અગેન, આપણા ઇસ્કોનના ડીઓટીઝે બનાવેલો વિડીયો છે, જોવો. ઇંગ્લિશમાં છે, ના સમજાય તોય તમે જોવો. જનરલી આ બધું જ્ઞાન છે ને એ ઓટોમેટિક સમજાવવા માંડે. બરાબર. તો જન્મ વખતે જોરદાર દુઃખ થાય છે. આપણે વાત થઈ હતી ભાગવતમમાં પણ એનો ઉલ્લેખ છે કે જન્મ વખતે જયારે ગર્ભની અંદર બાળક હોય ને તો એને કહેવાય કે ભગવાનની કૃપા હોય અને સારા કર્મો આગળ કરેલા હોય ને તો ભગવાન એને આગળના 100 જન્મો યાદ અપાવે છે. શું કામ અપાવે 100 જન્મ? તો કે અરે રે, એને કહેવાય કે ખ્યાલ આવે કે ભાઈ અરે રે ક્યાં ફસાઈ ગયો હું, પાછો આવી ગયો ભગવાન. કારણ કે એને યાદ આવ્યું કે ભાઈ પાછલા જન્મમાં આ કર્યું હતું. તો જયારે ગર્ભમાં હોય ત્યારે 100 જન્મો યાદ આવે તો એમ થાય કે ભાઈ અરે રે હું ફસાઈ ગયો, પાછો મારા મફતનો આ ધક્કો થઈ ગયો. પણ પાછું કેવું થાય, બહાર આવે એટલે માયા એને કવર કરે અને ધીમે ધીમે ભૂલી જાય. બીજું એ કે ભક્તિ માર્ગે જાય ને એટલે કોઈ દી ફરીથી ખ્યાલ આવે નહીં. બરાબર. અત્યારે કેવું જન્મ થાય પેંડા આવે છે, બધા બહુ ખુશ થાય, પણ બહુ દુઃખ છે. પછી મૃત્યુ, આપને ખબર છે મૃત્યુ ખૂબ જ કહેવાય પીડાદાયક છે. બરાબર. હજારો વીછી ડંખે એટલી વેદના થતી હોય. જરા, જરા એટલે શું? ગઢપણ. તમને બધાને ખબર છે ગઢપણ છે એમાં ઘણા બધા ઇસ્યુ હોય, ઘણા બધાને ઇસ્યુ નથી હોતા, સારી વાત છે. પણ છતાં યુવાનીની અંદર જે શક્તિ છે, જે તાકાત છે, જે તમે જઈ શકો છો, ફરી શકો છો, કરી શકો છો, વૃદ્ધાવસ્થાની અંદર અમુક લિમિટેશન આવે જ છે. તમને ખબર જ છે યુવાનીમાં જે ખુમારી છે એ ગઢપણમાં ખુમારી નથી રહેવાની. બરાબર. પછી વ્યાધિ, ખબર જ છે સતત ટેન્શનમાં રહેવાના. અત્યારે કોરોનામાં તો કોને ખબર નથી વ્યાધિ એટલે શું. બરાબર. અને વ્યાધિનું દુઃખ એ કોને નથી ખબર? ઘરે ઘરે ખબર છે. બરાબર. મોતના ભયથી બધા જજુમ છે. તો દિવસમાં એટલીસ્ટ એક વખત તો આપણે યાદ કરવું જ જોઈએ કે ભાઈ હું અહીંયા એવા કર્મ કરીશ ને તો મારે ફરીથી જન્મ લેવો પડશે. આ બધાની અંદર દુઃખ છે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, દુઃખ દોષાનું દર્શનમ. બધાની અંદર દુઃખ છે. બરાબર. તો હું કેવા કર્મ કરું? બરાબર. તો મારે કેટલી વાર અહીંયા મારે ધક્કો થશે. માટે મારે કૃષ્ણને યાદ કરવા જોઈએ. કૃષ્ણ માટે મારે ભક્તિ કરવી જોઈએ, મારે તુલસી આરતી કરવી જોઈએ, મંગળા આરતી કરવી જોઈએ, મારે જપ કરવા જોઈએ, ભગવાનને ભોગ લગાડવો જોઈએ, ભગવાનની સેવા કરવી જોઈએ. બરાબર. તો આ જે છે આત્મા અપલિફ્ટ થશે, ભગવાન તરફ એનું ધીમે ધીમે પ્રયાણ થશે. બરાબર. બુકો વાંચવી જોઈએ, શાસ્ત્ર વાંચવો જોઈએ. ભગવાન છે એ રસ્તો બતાવે છે. બરાબર. કેવી રીતના? સદગુરુનો તમે આશ્રય લો તો ભગવાન છે એ રસ્તો બતાવે છે. બરાબર. પછી શું છે આગળ? તો કે ભાઈ મમતા માંથી મુક્તિ. બરાબર. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ પત્યું. હા. પછી વૈરાગ્ય. વૈરાગ્ય એટલે શું? તો
તો કે જે ભક્તિમાં જે બાધારૂપ જે વસ્તુઓ છે ને એનો ત્યાગ કરો. વૈરાગ્ય એટલે આપણે સાધુ બનીને જંગલમાં નથી હોઈ જવાનું, પણ ભક્તિમાં જે બાધારૂપ છે અથવા નકામી વસ્તુઓની અંદર જે આપણી આસક્તિ છે એને એમાંથી આપણે લઈ લઈએ તો એને કહેવાય વૈરાગ્ય. બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ. મમતામાંથી મુક્તિ એટલે શું? આપણે પથ્થર બની જવાનું છે કે ભાઈ નહીં, હું તો આત્મા છું, હું શરીર નથી, મારી કોઈ જવાબદારી નથી. ભાઈ તમારે જેમ કરવું એમ કરો, મારી કોઈ જવાબદારી નથી. ભગવદ ગીતામાં લખ્યું છે હું તો ભાઈ હું આત્મા છું, મારે કઈ લેવા દેવા નથી. આવું નહીં, એવી રીતના નહીં. ભગવાન ક્લિયરલી કહે છે કે જે કઈ જવાબદારી છે એ પૂરી કરવાની છે. તો અર્જુનને ના કહે મૂકી દે શસ્ત્ર, કઈ ચિંતા ના કર, આવી જા મારા શરણે, હું યુદ્ધ પૂરું કરી દઉં. ભગવાન અર્જુનને કહે છે ભાઈ તારો ધર્મ છે તારે નિભાવવાનો. તો આપણે પણ આપણો ધર્મ છે બરાબર, આપણે નિભાવવાનો છે. જ્યાં જ્યાં લાગણી પ્રગટ કરવી પડે ત્યાં લાગણી, બરાબર, જ્યાં જ્યાં મમતા આપવી પડે ત્યાં મમતાની આપણે કરવાની છે. પણ તમે અમુક અભક્તની ભગવદ ગીતા વાંચો ને તેમાં આનું ટ્રાન્સલેશન આ રીતના કરેલું છે, મમતામાંથી મુક્તિ એટલે વિરક્તિ લઈ લ્યો, કોઈ નથી, મા બાપ આપણા છે નહીં તો આ જન્મના છે, બધી વાત સાચી, પણ અહીંયા આ જન્મમાં ત્યાં લીધું આપણી જવાબદારી બને છે કે આપણા મા બાપ, આપણા બાળકો એને અપલિફ્ટ કરવામાં, આધ્યાત્મિક એ આત્માને પણ ભગવાન તરફ કહેવાય પ્રયાણ કરાવવામાં આપણે એની મદદ કરવી જોઈએ, આપણી ફરજ છે. એમની સાથે આપણે લાગણીની આપલે કરવી આપણી ફરજ છે, બરાબર. તો આ બહુ જરૂરી છે. બાકી તમે ખોટું કહેવાય ઇન્ટરપ્રિટેશન વાંચો અભક્તની ભગવદ ગીતા તો તમને આવું મળે એમાં જોવા, બરાબર. પછી તો કે સમભાવ, અનુકૂળ પ્રતિકૂળ જે ઘટનાઓ છે એમાં સમભાવ, કારણ કે એ તો બેલેન્સ જ રહેવાના ને. ભક્તિમાં રહીએ ધીમે ધીમે, જનરલી ધીરે ધીરે ડેવલપ થાય. આપણે ગઈકાલે પણ જોયું, પણ બેલેન્સ રહે. મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ, આપણે જોઈ ગયા ગઈકાલે અનન્ય ભક્તિભાવ. એકાંતવાસની ઈચ્છા, એકાંતવાસની ઈચ્છા એટલે શું? જંગલમાં જઈને એકાંતવાસ નહીં, એવી રીતના નહીં. એકાંતવાસ એટલે જ્યાં ભક્તિની ચર્ચાઓ થાય, ભક્તિની વાતો થાય ત્યાં, અથવા તો આપણે સવારે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠીએ અને આપણે ભગવાનની સ્તુતિ કરીએ, ભગવાનની પ્રાર્થના કરીએ, જપ કરીએ, એ એકાંતવાસ છે, બરાબર. ઘણીવાર આપણે એકલા ઉઠવું પડે, સવારમાં ઉઠવું જરૂરી નથી કે ઘરના બધા સભ્યોનો એટલા નસીબદાર હોય કે તમારી સાથે ઉઠીને જપ કરે, તો આપણે એકલાય ઉઠવાનું, ભગવાનનો જપ કરવાનો. તો આ કહેવાય એકાંતવાસની ઈચ્છાઓ, બરાબર. અનન્ય ભક્તિભાવ આપણે જો અનન્ય ભક્તિ કઈ રીતના થાય તો કે ભક્તોનો સંગ થાય તો અનન્ય ભક્તિ થાય. ધામની યાત્રા કરો, બુક વાંચો, જપ કરો, મંગળા આરતી એટેન્ડ કરો, ભોગ કરો, બરાબર, ભગવાનને ભોગ લગાડો, તો અનન્ય ભક્તિમાં ધીમે ધીમે આવે. અને ઇવન ધામની યાત્રા કરવાથી છે ને, અમારા પ્રભુજી એવું કહેતા કે ભાઈ બેટરી રિચાર્જ થઈ જાય અમારી. વૃંદાવન જવાનું જ કાર્તક મહિનામાં, એ તો એવું કે કાર્તક મહિનો આવે વૃંદાવન જવાનું, બરાબર, કારણ કે એનાથી બેટરી છે ને એ તમારે રિચાર્જ થઈ જાય, બરાબર. તો પછી આગળ શું કહે છે? હરે કૃષ્ણ, મ્યુટ કરજો. તો આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર કરવો જોઈએ, પરબ્રહ્મની તાત્વિક શોધ, આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું. ભગવાન એમ કે છે કે આ બધું જ્ઞાન છે જે એક એમાં રહી ગયું. સામાન્ય જન સમૂહથી આપણે અલિપ્ત. સામાન્ય જન સમૂહથી અલિપ્ત એટલે શું? તો કે જ્યાં ભગવાનની ચર્ચાઓ નથી થતી ત્યાંથી આપણે કહેવાય કે મિનિમમ સમય આપણો ત્યાં બગાડીને પછી આગળ વધવું જોઈએ. તમે લેવલ 2 માં આવશો, બરાબર, ઉપદેશામૃત એમાં ભણાવવામાં આવે તો એમાં કહેવાય કે પ્રજલ્પ ટાળવો. હરે કૃષ્ણ, ડિસ્ટર્બન્સ આવે છે. હરે કૃષ્ણ. ઓકે, તો તમે આવશો લેવલ 2 માં, ઉપદેશામૃત આવે. હવે લગભગ લેવલ 3 માં, લેવલ 2 માં ખાલી ભગવદ ગીતા, લેવલ 3 માં આવે છે ઉપદેશામૃત. તો પ્રજલ્પ ટાળવો એમ કે પ્રજલ્પ એટલે શું? તો કે જ્યાં ભગવાનની વાતો નથી થતી, જ્યાં નકામી વાતો થાય છે ત્યાં જલ્દી નીકળવું, અલક મલકની વાતો કરવી, બરાબર. ટીવીમાં શું આવે, બરાબર, ટીવીમાં આપણે એટલો બધો સમય બગડે. સાસ બહુની સિરિયલ સિવાય ટીવીમાં જનરલી કઈ નથી આવતું, અને કહેવાય સનાતન ધર્મના કહેવાય કે વિરુદ્ધમાં મોસ્ટલી હોય છે, તો ટીવીમાં જ બધું હોય. તો જીવનનો જે મહત્વનો સમય છે એ આપણે ત્યાં બગાડીએ નહીં, એને કહેવાય સામાન્ય જન સમૂહથી અલિપ્ત થવું, બરાબર. આગળ શું કહે છે ભગવાન? તો કે સર્વેન્દ્રિય ગુણાભાસમ સર્વેન્દ્રિય વિવર્જિતમ અશક્તમ સર્વભુચ્ચૈવ મૃત્યૈવ નિર્ગુણમ ગુણપ્રોક્ત ચ. પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે. આપણે જોઈ ગયા આગળ, પરમાત્મા છે એ સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. ભગવાન શરીરમાં રહે છે પણ એ ઇન્દ્રિય રહિત છે. તેઓ સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે. ભગવાન ગોલોકધામમાં છે, બરાબર. તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે. આપણે જોઈ લઈશું આગળ જે આવશે, ગુણોથી ભગવાન છે, પર છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના ભગવાન છે, સ્વામી છે, ગુણાતીત છે. ઇતિ ક્ષેત્રમ તથા જ્ઞાનમ જ્ઞેયમ ચોક્તમ સમાસતઃ મદ્ભક્ત એત દ્વિજ્ઞાય મદ્ભાવયો પપદ્યતે. બરાબર. શું કે છે કે આ પ્રમાણે જે કાર્યક્ષેત્ર એટલે કે જે શરીર છે, બરાબર, અને જે જ્ઞાન છે, શરીરને ભગવાને સમજૂતી આપી, ક્ષેત્ર, પછી જ્ઞાનની સમજૂતી આપી, અને જ્ઞેય,
બરાબર, એનું સંક્ષિપ્ત વર્ણન ભગવાને કર્યું. તો ભગવાન શું કે છે? મદભક્ત, મદભક્ત એટલે ખાલી મારા ભક્તો છે એ સમજી શકે છે, અને એ રીતના મદ ભાવો મારા ભાવને એ પામે છે. બરાબર. તો આપણે આગળ જોઈ ગયા હતા ભગવાનને સમજવાના 3 સ્ટેજ. કોણ કહેશે મને? હરે કૃષ્ણ, હેન્ડ રેઝ કરો. આત્મ સાક્ષાત્કારના 3 સ્ટેજ. બોલો બોલો, બહુ ઈઝી છે આ તો, વારંવાર આવી ગયું. તમે નહીં બોલો તો મને એમ થાય કે હું સમજાવવામાં અસફળ રહ્યો છું. હેન્ડ રેઝ કરો. ઓકે, આરતી માતાજી તમે બોલો. ભગવાન, હરે કૃષ્ણ માતાજી, બોલો બોલો. બ્રહ્મ પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ પરમાત્મા અને ભગવાન. આપણે આવું જોઈ ગયા હતા. અત્યારે આ જે પિક્ચરમાં થોડોક ડિફરન્સ છે. પેલું છે બ્રહ્મ છે, આપને ખબર છે, પ્રકાશ છે. ભગવાનનું જે બોડીલી એફલ્જન્સ છે એ તેજ છે, જ્યોતિ છે, ભગવાનના શરીરમાંથી નીકળતો પ્રકાશ છે. બીજું છે આપણા બધાના હૃદયમાં બિરાજમાન છે પરમાત્મા છે. પણ ત્રીજું છે અહીંયા અલગ છે, કે અહીંયા 2 પક્ષીઓ છે એક ઝાડ પર બેઠા છે. એક પક્ષી છે તમે જો ફળ ખાય છે, અને બીજું પક્ષી છે એ ખાવામાં મસ્ત છે. કોણ કે છે આ શું દર્શાવે છે? આત્મા અને પરમાત્મા. હા, કોણ? મંદિર પ્રભુ બોલ્યા ને? હા પ્રભુજી. બરાબર, આત્મા અને પરમાત્મા. બરાબર. તો આપણે સંસારમાં ભોગ ભોગવવા માટે મોસ્ટલી બીઝી હોય છે. બીજું ઓલું પક્ષીની જેમ આપણે મોસ્ટલી બીઝી હોય છે. બરાબર. પણ પરમાત્મા છે એ સાક્ષી અને પરમિશન આપનાર છે. તો જનરલી ભગવાન એમ કે ભાઈ તારે આ કરવું છે, ઇટ્સ ઓકે. પરમાત્મા એમ કે તું કર. એકચ્યુઅલી જનરલી ઇન્ડિપેન્ડન્સ છે એ બહુ જરૂરી છે, ખૂબ મહત્વનું છે. તો બરાબર, ઘણાને એમ થાય કે ભગવાન કેમ મને પડવા દીધો, મને કેમ ના બોલાવી લીધો. પણ સ્વતંત્રતા છે એ બહુ જરૂરી છે. ભગવાનને બધું નથી કરવાનું, અમુક આપણે કરવું છે. કોઈ પણ રિલેશનમાં સ્વતંત્રતા બહુ જરૂરી છે. તમે જો અત્યારના જે લવર્સ છે, પ્રેમ છે, બરાબર, પ્રેમીઓ, પંખીડાઓ છે, તો એમાં કહેવાય કે અમુક ટાઈમે છે ને સ્વતંત્રતા એવું લાગે કે બધી વસ્તુમાં કંટ્રોલ કરે, આજ કર આજ કર આજ કર, તો કેવું સફોકેશન જેવું લાગે ને. તો ભગવાન છે સ્વતંત્રતા આપે છે. ભગવાન આપણને કહે છે કે એન્જોય કરવું છે, ઇટ્સ ઓકે. ભૌતિક જગતમાં તને એવું લાગે ત્યાં મજા મળશે, હા ત્યાં એન્જોય કરો, ચલો. બરાબર. ભગવાનને દુઃખ છે જ, આપણા પિતા છે એને દુઃખ છે, બાળક દૂર જાય તો એને દુઃખ થાય જ, અને આપણે રાહ જોતા હોય છે. ભગવાન છે આપણી રાહ જોતા હોય છે. બરાબર. પ્રકૃતિમ પુરુષમ ચેવ વિદ્યનાદિ ઉભાવપી વિકારાશ્ચ ગુણાશ્ચેવ વિદ્ધિ પ્રકૃતિ સંભવમ. તો ભગવાને આટલા બધા મોડેલ આ બાજુમાં આપ્યા. જો આપણે કેટલી વાત થઈ ગઈ. બરાબર. તો ઘણી વખત શું થાય કે આટલા બધા મોડેલ આપ્યા, બધાનું ધારો કે આપને કહેવાય સ્મરણ શક્તિ આપે, તો કે આની પહેલા હું કહેવાય હિંસક પશુ હતો, હું સર્પ હતો, હું વનસ્પતિ હતો. બરાબર. તો આપણે જીવી જ ના શકીએ. બરાબર. આપણે એમ થાય કે હું પેલા હિંસક વાઘ હતો, સિંહ હતો, મેં કેટલા બધાને મારી નાખ્યા. બરાબર. તો શું કે છે કે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવું. ભગવાન એમ કે છે, બરાબર, અનાદિ સમજવા, અને તેમના વિકાર અને ગુણોને પ્રકૃતિજન્ય સમજવા. તો આગળ જોઈએ. કાર્ય કારણ કર્તવ્ય હેતુ પ્રકૃતિ ઉચ્યતે પુરુષમ સુખ દુઃખાના ભોક્તૃત્વે હેતુ ઉચ્યતે. હવે ભગવાન છે એ કે છે કે જનરલી કયા એવા 3 કારણ કે ઈચ્છા છે કે આપણે ભગવાનની જે 3 પોઝિશન, બરાબર, આપણે લેવાનો પ્રયત્ન કરતા હોય છીએ? કોણ કે છે એવા બરાબર, એવા 3 ઈચ્છાઓ અથવા 3 કારણ છે જે આપણે ભગવાનની પોઝિશન અથવા કહેવાય કે એનું સ્ટેટસ લેવા માટે આપણે મથતા હોઈએ છીએ? કોણ કે છે? હા પરેશ પ્રભુ બોલો. લલિત કુમાર વેદ પ્રભુ બોલો. ઓકે, હું જ બોલી જાઉં છું. ચલો. તો જનરલી આપણે કહેવાય કે ભોગતા, એટલે કે સ્વામિત્વનો ભાવ, કે હું કંઈક છું. બરાબર. કહેવાય એન્જોયર, અને બીજું પ્રોપરાઇટર, કે ભાઈ હું સ્વામી છું. આપણે સ્વામી બનવા માંગીએ ને. અને ત્રીજું કંટ્રોલર. તો આ મુખ્ય દુઃખનું કારણ છે. શું કે છે? પ્રકૃતિ સર્વભૂતાના કાર્ય હેતુ. જીવ આ જગતમાં વિવિધ સુખ અને દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. કારણ કે આપણે એવું માનીએ છીએ કે ભાઈ હું કંટ્રોલર છું, હું કહેવાય કે હું એન્જોયર છું, હું પ્રોપરાઇટર છું, એટલે આપણે હેરાન થઈએ છીએ. બરાબર. એ બાજુનું ચિત્ર છે, કોણ કહેશે આના વિશે? આ લાસ્ટ સ્લાઇડ છે, આના પછી કઈ બીજી ખાસ સ્લાઇડ નથી. તો કોણ મને શોર્ટમાં સમજાવશે? હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરવો જોઈએ. આ પિક્ચર હું સમજવા માંગુ છું. કોણ સમજાવશે? હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરો, હેન્ડ રેઝ કરો. પરેશ શાહ પ્રભુ, લલિત કુમાર વેદ પ્રભુ, આરતી માતાજી, જયશ્રી માતાજી, બોલો. કોણ સમજાવશે? ડોક્ટર દીપ્તિ પંડ્યા, અતુલા માતાજી, કોઈ નહીં?
એમ કે આ માણસ છે ને એ સંસારના બધી ભૌતિક માયાજાળમાં ફસાઈ ગયો છે કે એક બરાબર બાજુ ઉંદર છે, એક બાજુ સાપ છે, હાથી છે, ઈ જે ઝાડવાને તોડી રહ્યો છે. એમ આપણે એમ ચારે બાજુથી ભૌતિક માયાજાળોમાંથી એમ ફસાયેલા હોય છીએ. બરાબર છે, એક્ઝેક્ટલી. ઓકે, આરતી માતાજી તમે શું કહેવા માંગો છો? બોલો આરતી માતાજી, શું શું આમાં તમે જોઈ શકો છો? એ હરે મને કૃષ્ણ કયો. પ્રભુજી, એ હરે દીપ્તિ કૃષ્ણ માતાજી માતાજી. એ જ પોઈન્ટ હતા કે એ આપણું જ જીવન point આ જ હતા. રીતે છે કે જ્યાં આપણે પગ મૂકીએ ત્યાં મુશ્કેલી તો રહેવાની જ છે. ઓકે, છતાં તમે પિક્ચરમાં શું શું જોવો છો એ મને સમજાવી શકશો? પિક્ચર ને પિક્ચરમાં કનેક્ટ એવું છે કરવો કે જોઈએ. જે ડાળ ઉપર એ લટકાયો છે ત્યાં ઉંદર કાતરે છે એટલે ડાળ નીચે પડવાની છે. નીચે પડશે તો તે નાગનું ઝુંડું છે જે એને બરાબર છે, બરાબર મારશે. છે. અને જો કદાચ એ બચી જાય કદાચ તો હા, હાથી ત્યાં છે જે ઝાડ પાડીને એને મારી પછાડવા માંગે નાખશે. છે. એટલે બરાબર છે, અને exact. ઉપર હનીબી નું પેલું હાઈવ છે હા, એટલે આ મધપૂડો છે કે જે બરાબર છે. એની માથે જ છે. એટલે આપણું ભૌતિક જીવન આવી જ દુઃખોથી સંકળાયેલું છે. ઓકે, તો વેરી ગુડ, ઉંદર ખૂબ શું છે ને, સરસ, ખૂબ સરસ, ઉંદર ખૂબ શું છે ને એ સરસ. ભૂલાઈ ગયું છે. ઉંદરે હા, કઈક એટલે હું આગળ કહું છું ને, તમને મેં પૂછ્યું હતું પણ તમે આવ્યા નહીં ના ત્યારે. ના એ ભૂલાઈ હા, ગયું બોલો છે. લલિતકુમાર વેદ પ્રભુ, બોલો બોલો, શું કહેવા માંગો ના, છો? ઉંદર એડ નું કરો. ભૂલાઈ ગયું છે પ્રભુજી, બાકી બધું બરાબર છે. ના, હા, ઉંદર પ્રભુજી, અમને યાદ મધમાખીઓ નથી ડંખ આવતું ભરે છે. અત્યારે. બચી શકીએ એમ. હા, જતીન પ્રભુ બોલો, શું કહો છો? મધમાખીઓ છે એને ડંખ ભરે છે. મધમાખીઓ ડંખ મારે છે, હા બરાબર છે. પછી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, કોણ બોલે છે? પરેશ શાહ પ્રભુ, હા બોલો પ્રભુ, બોલો પ્રભુ, બોલો પ્રભુ બોલો. એ જે મધ જે એ ઉપર જે મધ જે ટપકા પડે છે એ એનું જ રસપાન કરે છે. એને ખબર નથી કે આપણો જીવ છે એ નીચે આપણો જીવ લેવા માટે છે ને તે તૈયાર જ છે બધું એકચ્યુઅલી. બરાબર છે. પ્રભુજી નીચે પડે તો નીચે સર્પ બી છે. હા, એક્ઝેક્ટ. હવે બરાબર છે. એકચ્યુઅલી ઉપર જનરલી આમાં કેવું છે કે આપણા જીવની કોઈ ગેરંટી નથી. આપણા મૃત્યુ ગમે ત્યારે આ ક્ષણે આવી શકે. બરાબર. પરીક્ષિત મહારાજને તો 7 દિવસનો સમય મળ્યો તો ભગવાનને એનો ખૂબ આભાર માન્યો હતો ભગવાનનો કે ભાઈ મને 7 દિવસ મળ્યા, તરત નીકળી ગયા હતા. બરાબર. અને એમને સુખદેવજી મળી ગયા ને એને જ્ઞાન મળી ગયું. બરાબર. પણ આપણી પાસે તો કઈ કહેવાય કે આપણે તો બિઝી છીએ, સંસારના જાત જાતના ભોગ ભોગવવામાં આપણે બિઝી છીએ. બરાબર. આપણે તો એમ કે અહીંયા જ રહેવાનું છે. આપણે મકાન બનાવીએ કેટલું મજબૂત બનાવીએ, જાણે 100 વર્ષ સુધી મકાન ટકે. જાણે અહીંયા જ રહેવાનું છે આપણે 100-200 વર્ષ સુધી. એટલા માટે તો ઉપર મધ, બરાબર, મધ ટપકે છે. બરાબર. એ આ ભૌતિક બધા આનંદો છે એ ટપકે છે, એને ઇન્ટરેસ્ટ ખાલી એમાં જ છે. બરાબર. હવે ધારો કે એનો હાથ છૂટે તો નીચે સાપ છે, મરી જશે તરત. બીજું કદાચ ત્યાંથી બચી જાય, હાથ ના છૂટે તો હાથી તો તૈયાર જ છે, જો આખું ઝાડું ઉખાડીને ફેંકી દેવા માટે. બરાબર. પછી ઉંદર શું કરે છે? બે હરે કૃષ્ણ, ઉંદર શું કરે છે? કાપે છે. ઉંદર છે એ ડાળને ધીમે ધીમે કાતરે છે. તો એને તમે કોની સાથે કહેવાય કમ્પેર કરશો? તો આયુષ્ય, આપણું આયુષ્ય ધીમે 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 પૂરું થઈ રહ્યું છે. ઉંદર કાપે છે એમ આપણું આયુષ્ય રોજ ધીમે ધીમે કહેવાય કે કાતરે છે. કાળ છે એ આપણું આયુષ્ય કાતરે છે રોજ. બરાબર. એક દિવસે પૂરું થઈ જશે અને દાળ તૂટી જશે અને હરે કૃષ્ણ. બરાબર. પછી એમાં ઉંદેડી બે છે. ઉંદર છે એક કાળું છે અને એક વ્હાઈટ છે. બોલો એક કોણ સમજાવશે મને? આત્મા પરમાત્મા હોઈ શકે પ્રભુ? પરમાત્મા તો હા, યસ, દિવસ અને રાત છે. કાળો છે એ રાત છે, વ્હાઈટ છે દિવસ. એટલે હા, બરાબર. એટલે આયુષ્ય ધીમે ધીમે ઓછું થાય. અને બીજું મધમાખી કરડે છે. એટલે ઘણા બધા આધિ દૈવિક છે, આધિ ભૌતિક છે, આધ્યાત્મિક છે. અત્યારે કોરોના છે, બીજી બધી બીમારીઓ છે, ઘરનું અમુક દુઃખ છે. આ બધા દુઃખ તો છે જ. બરાબર. પણ છતાં આપણે તો ભોગમાં મસ્ત છીએ. ભગવાન ઉપર છે, જોવો બોલાવે છે, હાથે લાંબો કરે છે, આવતો રે દીકરા, આવતો રે, હું બધું જોઈ લઈશ, તું ચિંતા ના કરીશ, તું હવે આવી જા મારી પાસે, હું જોઈ લઈશ. પણ ના, મને તો અહીંયા જ મજા છે ભગવાન, મારે આવવું નથી. એટલે એ તો જો જીભ બહાર કાઢી અને મધ કહેવાય ચાટવામાં વ્યસ્ત છે. ભગવાન કેટલા આમ જો કહેવાય કે હાથ લાંબો કરે છે. બરાબર. આપણે તો અહીંયા જ વ્યસ્ત છીએ, ખાવામાં, પીવામાં, વિહારમાં આનંદ છે. તો સાર શું છે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ રોજ આપણે યાદ કરવું જોઈએ. આ બધામાં દુઃખ છે. ઘણા એમ કે ભાઈ બી પોઝિટિવ, હા, આટલી બધી નેગેટિવ નહીં વિચારવાનું આવું બધું. અરે ભાઈ, એ બધું બી પોઝિટિવ વાળું ત્યાં સુધી જ છે
કે જ્યાં સુધી જીવનમાં દુઃખ નથી આવતું. દુઃખ આવે સારા સારાને એન્ઝાયટી થઈ જાય અને સારા સારા સાયકેટ્રિકના કન્સલ્ટિંગમાં બેઠા હોય છે, બરાબર, થોડીક મુશ્કેલીઓ આવે એટલે, બરાબર. કારણ કે આપણે આને કેવો ઓબ્જેક્ટિવલી લેવાનું છે. આ જ્ઞાનથી આપણે નેગેટિવ નથી બનવાનું, ઓબ્જેક્ટિવલી લેવાનું છે કે ખરેખર જે મનુષ્ય જીવન છે એનો ઉદ્દેશ્ય શું છે. ઉલટાનો આપણે ભગવાનનો આભાર માનવો જોઈએ કે ભાઈ મનુષ્ય જીવન આપણે મળ્યું છે અને આ જ્ઞાન આપણને જાણવા મળ્યું છે, આપણને આટલો સારો સત્સંગ મળ્યો છે, બરાબર, કે હું મનુષ્ય જીવનનો સાચો ઉદ્દેશ્ય હું કે ભાઈ સમજી શક્યો. સમય હવે જેટલો બાકી છે એનો આપણે શું ઉપયોગ કરવો એ આપણે હવે સમજી શકીએ, તો આપણે ભગવાનનો આભાર માનવો જોઈએ. તો એટલું જ નહીં, હવે આપણે પોતાને જ નહીં કે આપણે બીજાને પણ, મારા બાળકો, મારું ફેમિલી, મેં હમણાં તમને જેમ કીધું બરાબર, હિંસા, તો જેને પણ ઓળખી શકો એને આ તમે શેર કરો, એમને લઈ આવો અને આ જ્ઞાન એનું પણ જીવન અપલિફ્ટ કરીએ જ્ઞાન, બરાબર. તો હકીકતે રિયલ પ્રોબ્લેમ શું છે? જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, બરાબર, બર્થ, ડેથ, ઓલ્ડ એજ એન્ડ ડિઝીઝ આર ધ રિયલ પ્રોબ્લેમ છે. પણ આપણે તો રિયલ પ્રોબ્લેમ એ નથી માનતા. આપણે તો પૈસા, આનંદ, ભોગ વિલાસ આની બહાર આપણે ક્યારેય વિચારતા નથી, બરાબર. તો આની બહાર આપણે ક્યારેય વિચારતા જ નથી. આપણે જનરલી આહાર, બરાબર, નિંદ્રા, સ્વરક્ષણ અને મૈથુન, બરાબર, એ જનરલી પશુ યોનિઓ છે. આપણે મોસ્ટલી આવું જ જીવન જીવીએ છીએ. આપણે આની બહાર આપણે નીકળતા જ નથી, બરાબર. શું કે છે કે આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. હવે આ 3 ગુણોની વાત છે, આના ઉપર આખું સરસ મજાનું ચેપ્ટર છે, આપણે એકદમ ડિટેલમાં લેવાના છે, બરાબર. તો આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગના કારણે થાય છે. એ રીતે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ છે પ્રાપ્ત કરે છે. આપણે જોઈશું કેવા ગુણ અને કેવી ગતિ અને કેવા લક્ષણો બધું જોઈશું. પછી આપણે જોયું ઉપદ્રષ્ટા, અનુમંતા. આપણે તો ઘણા સમયથી વાત કરીએ છીએ પરમાત્મા શું છે? ઉપદ્રષ્ટા, અનુમંતા, બરાબર. તો કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે અને કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા, બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે, બરાબર. તો વળી એવા લોકો પણ છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાના કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. કોનો ફોટો છે? બોલો, કોણ છે? હરે કૃષ્ણ. બોલો બોલો બોલો. કપિલ મુનિ અને દેવહૂતિ માતાજી. દેવહૂતિ માતાજી છે. યસ, દેવહૂતિ માતાજીને ઈચ્છા હતી કે ભાઈ ભગવાન મારે જ્ઞાન જોઈએ, તો ભગવાન સ્વયં, બરાબર, એમના ખોળે જન્મ લે છે. કપિલ મુનિ ભગવાનનો અવતાર છે, ભાગવતમની અંદર આવે છે. તો ભગવાન સ્વયં, તો માતાજી એના મમ્મી છે, કપિલ મુનિના મમ્મી છે, બરાબર. તો એમની પાસેથી જ્ઞાનોપાર્જન કરે છે, બરાબર. તો જનરલી જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિઓ દ્વારા થયું છે. અહીં જો અરીસામાં કેવાય ફેસ જોવે છે, યશ પશ્યતિ તથા માનમ, બરાબર. તો જે જોવે છે કે ભાઈ આ મારું મોઢું છે, ખરેખર આ મારું મોઢું નથી, આપણો આત્મા છે એ છે, બરાબર. આપણી સાઈઝ કેવડી છે? બોલો, કોણ કહેશે? આત્માની સાઈઝ કેવડી છે? હરે કૃષ્ણ. વાળની ટોચના 10,000 બાબુજી એક વાળના 10,000મો ભાગ. વાળની એક ટોચ. વાળ, હા, વાળની જે ટોચ છે એનો 10,000. એને 10,000મો ભાગ. હા, બરાબર, એક્ઝેક્ટલી. તમે ભાવાર્થ વાંચો પ્રભુપાદનું તો તમને આ બધી ક્લેરિટી આવે, બરાબર, આત્માની સાઈઝ. તો હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી જ રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે, બરાબર. તો ખાલી એક ચેતના શરીરમાં હોય તો આખા શરીરને પ્રકાશિત કરે. ચેતના નીકળી ગઈ તો પૂરું થઈ ગયું, બરાબર, ફિનિશ. તો પરેશ શાહ પ્રભુ, હેન્ડ રેસ છે ને તમારો, લોવર કરી દઉં 1 મિનિટ. ઓકે. તો જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેના ભેદને જોવે છે, આ જે જ્ઞાનના નેત્રોથી આ ભેદને જોવે છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. ઓકે, તો આ પ્રક્રિયા કઈ છે? બોલો, કઈ પ્રક્રિયા છે? હરે કૃષ્ણ. પૂરું થઈ ગયું છે, આ લાસ્ટ છે. કઈ પ્રક્રિયા છે? હા, લલિત કુમાર વેદ પ્રભુ, બોલો બોલો, કઈ પ્રક્રિયા છે આ? જણાવો અમને. હરે કૃષ્ણ. ઓકે, એ પ્રક્રિયા છે જીવાત્મા અને પરમાત્માને જાણવાની પ્રક્રિયા. હા, એ પ્રક્રિયા છે. હરે કૃષ્ણ મંત્ર. હરે કૃષ્ણ મહામંત્ર છે. ભગવાનનું જપ કરવું, ભગવાનમાં મન લગાડવું, ભગવાનને પ્રેમ કરવો, એ જ આ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન છે, બરાબર.
તો મનુષ્ય જીવનનો જે સાચો ઉદ્દેશ્ય શું છે એ કહેવા માટે ફરીથી આ મહામંત્ર આપવા માટે ભગવાન કૃષ્ણના અવતાર, ભક્ત અવતાર એવું કહેવાય છે કે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ આવ્યા અને એમને કીધું કે બીજો કોઈ રસ્તો નથી. ધેર ઇઝ નો અધર વે, નો અધર વે, નો અધર વે. 3 વખત કે છે કે ભાઈ બીજો કોઈ રસ્તો નથી. કળિયુગની અંદર બરાબર કોઈ હરેર નામ આપણે શ્લોક જોયો હતો બરાબર, ગતિર અન્યથા, કોઈ ગતિ નથી, કોઈ બીજો રસ્તો નથી બરાબર. તો આ તો ગોલ્ડન કલી કહેવાય છે. મેં આની પહેલા વાત કરી હતી કે આ જે નામ કહેવાય સંકીર્તન જે ચાલુ થયું ચૈતન્ય મહાપ્રભુજીનું બરાબર, આપણે એ અરસાની અંદર આપણો જન્મ થયો છે તો આપણે ખૂબ ભાગ્યશાળી છીએ. અને કહેવાય છે કે આવતા જે 10,000 વર્ષ છે ચૈતન્ય મહાપ્રભુજીનો જન્મ થયો ત્યારથીના જે 10,000 વર્ષ છે એને ગોલ્ડન કલી કહેવામાં આવે છે. જો આ દરમિયાન આપણે કદાચ આપણી આત્માને અપલિફ્ટ કરીએ અને ભગવાનના ચરણોમાં આપણે કહેવાય કે સમર્પિત થઈ જાય તો ખૂબ સારું, કારણ કે પછી તો ખૂબ ખરાબ સમય આવવાનો બરાબર. તો આ સાથે 13મો અધ્યાયનું વક્તવ્ય હું પૂર્ણ કરું છું. હરે કૃષ્ણ.